हरे राम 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 हरे हरे। हरे कृष्ण। हरे कृष्ण राजेंद्र प्रभु जी, धन्यवाद राजेंद्र प्रभु जी। हरे कृष्ण, जय श्री कृष्ण सर्वे ने। हरे कृष्ण। हरे कृष्ण। આ બધા પોતાને મ્યુટ કરી દેજો, હું પણ બધાને મ્યુટ કરી દઉં છું। તો ચાલો આપણે આજે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનું અધ્યાય 3, જેનું નામ છે કર્મયોગ। બહુ સરસ અધ્યાય છે। ભગવાન શ્રી કૃષ્ણ આપણને આમાં કર્મ વિશે સરસ મજાનું જ્ઞાન આપશે કે આપણે કેવી રીતે કર્મ કરવા જોઈએ। તો સૌપ્રથમ પહેલા શ્લોકમાં અર્જુને કહ્યું, એટલે કે અર્જુને પૂછ્યું, હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા શા માટે પ્રેરી રહ્યા છો? હવે ભગવદ ગીતામાં 18 અધ્યાય છે, આપણે જાણીએ છીએ। હવે દરેકે દરેક અધ્યાય એમ નથી કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હવે હું તને પહેલો અધ્યાય કહીશ, હવે હું તને બીજો અધ્યાય કહીશ, હવે હું તને ત્રીજો અધ્યાય કહીશ, એવી રીતે નથી। પણ જેમ જેમ એક ચીજ ભગવાન શ્રી કૃષ્ણ કે એક ટોપિકની કમ્પ્લીટ કરે છે, ત્યાર પછી એમાંથી અર્જુનને કંઈક ને કંઈક પ્રશ્ન ઉદ્ભવે છે અને પોતાનું કન્ફ્યુઝન અને ડાઉટ ક્લિયર કરવા માટે એ ભગવાન શ્રી કૃષ્ણને પ્રશ્ન પૂછે છે। તો એવી રીતે અલગ અલગ અધ્યાય આપણે ઓપનિંગમાં જોશું કે અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ થાય છે, અથવા તો કોક અધ્યાય એવા છે જેમાં ભગવાન શ્રી કૃષ્ણ એક પોતાનું જે જ્ઞાન આપવાનું છે એ સામેથી અર્જુનને કહે છે કે હવે હું તને આ જ્ઞાન પ્રદાન કરવા જઈ રહ્યો છું, અથવા આવું ગોપનીય જ્ઞાન પ્રદાન કરવા જઈ રહ્યો છું, અથવા જે આટલું સર્વશ્રેષ્ઠ જ્ઞાન છે એ તને પ્રદાન કરવા જઈ રહ્યો છું। તેમાં ભગવાન શ્રી કૃષ્ણ સામેથી એ જ્ઞાનને બધું પ્રદાન કરે છે અર્જુનને, અને કોક અધ્યાયમાં અર્જુનના પ્રશ્ન દ્વારા એ અધ્યાય શરૂ થાય છે। તો અહીંયા પહેલા શ્લોકમાં આ ત્રીજો અધ્યાય શરૂ થાય છે અર્જુનના પ્રશ્ન દ્વારા। અર્જુનનો પ્રશ્ન છે કે જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો, એટલે કે હવે આ પ્રશ્ન અર્જુનના મનમાં ક્યાંથી ઉઠ્યો? તો હવે આ પણ ચીજ છે ને, આપણે એક સરસ મજાની લિંક મેથડ વાપરવી જોઈએ કે ભાઈ ગયા અધ્યાયમાં એવું શું ચીજ હતી કે જેના દ્વારા અર્જુનને આ પ્રશ્ન ઉઠ્યો। આપણે જસ્ટ એને ગો થ્રુ કરતા રહીએ તો ઘણીવાર આપણને સમજવામાં ડિફિકલ્ટી થાય, પણ જો આવી રીતે આપણે લિંકિંગ મેથડથી અથવા ચેઇન મેથડથી ચાલતા રહીએ તો આપણને સમજવામાં બધું બહુ સરળ રીતે રહે। તો આપણે બીજા અધ્યાયમાં 49મો શ્લોક હતો જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બુદ્ધિ યોગ જે છે એ કર્મ યોગ કરતા ચડિયાતો છે। એટલા માટે અર્જુન અહીંયા પ્રશ્ન પૂછે છે એ રીતે કે જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો, એટલે કે સુપિરિયર માનતા હો, એના કરતા એને ચડિયાતો માનતા હો, તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા શા માટે પ્રેરી રહ્યા છો? એક તો અર્જુનને પેલા યુદ્ધ કરવાની ઈચ્છા ઓછી જ હતી, ત્યારે પહેલા બધા પ્રશ્ન લઈને બેસી ગયો હતો, અને ભગવાન શ્રી કૃષ્ણ ઉપરથી એને 49મા શ્લોકમાં આ પ્રમાણે કીધું બી, એટલા માટે તરત એના મનમાં ડેફિનેટલી પ્રશ્ન થાય, કારણ કે એ તો યુદ્ધમાંથી અત્યારે છટકવા માંગતો હતો, ભાગવા માંગતો હતો અને જવા માંગતો હતો કે ભાઈ મારે આવું બધું પાપ નથી કરવું, આમ નથી કરવું, તેમ નથી કરવું। ભગવાન શ્રી કૃષ્ણને સમજાવી દીધા પછી પણ એ એવા ફાઇનર પોઈન્ટ હોય ને એ કેચ કરે, જે બધા લૂફોલ્સ જે હોય ને, ઘણા લોકોને શું એવી હેબિટ હોય કે એવા બધા નેગેટિવ પોઈન્ટ પેલા કેચ કરવાના અને એને પકડીને પછી એનો રાઈનો પર્વત ઉભો કરી દેવાનો। તો એ રીતે અર્જુન આપણે કહી શકીએ કે ભાઈ આપણને જ જ્ઞાન મેળવવા માટે અર્જુન આ પ્રશ્ન કરે છે અને ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે ભાઈ જો તમે જ્ઞાન યોગને શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ યુદ્ધ કરવા શું કામે પ્રેરી રહ્યા છો? હજી બીજો પ્રશ્ન પૂછે છે બીજા શ્લોકમાં, આપના દ્વિઅર્થી ઉપદેશથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે। હવે આમાં અર્જુન શું કામે કે છે દ્વિઅર્થી, એને પણ આપણે લિંક કરવાની જરૂર છે। તો કે ભગવાન શ્રી કૃષ્ણે 11મા શ્લોકથી 30મા શ્લોક સુધી સરસ મજાનું આત્મજ્ઞાન આપ્યું કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ। અને ત્યાર પછી એટલે કે એક ચીજ જ્ઞાન યોગની સમજાવી, હવે બીજી ચીજ 38મા શ્લોકથી 53મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એને સ્વધર્મ વિશે સમજાવ્યું અને પોતાના નિયત કર્મ વિશે સમજાવ્યું, અથવા તો ભગવાને સૂચવેલા કર્મ ઉપર સમજાવ્યું એને, અને પછી એને કીધું કે યુદ્ધ કર, એટલે કે બે ચીજ થઈ ગઈ। એટલા માટે અર્જુન કહે છે કે આ દ્વિઅર્થી, એટલે કે આ ડબલ સાઇડ કેવી રીતે, મારે જ્ઞાન યોગ ફોલો કરવો કે મારે કર્મયોગ ફોલો કરવો? એટલે તેથી કરીને અર્જુન કહે છે કે તેથી કૃપા કરીને મને નિશ્ચયપૂર્વક જણાવો કે આમાંથી મારે માટે સૌથી હિતાવહ શું છે? હવે આ પણ એક જોજો તમે, અહીંયા વર્ડ જે છે અર્જુન વાપરે છે હિતાવહ, ત્યાં શું વર્ડ વાપર્યો તો 7મા શ્લોકમાં કે ભાઈ કલ્યાણકારી, એટલે કલ્યાણકારી હિતાવહ આપણે સિમિલર વર્ડ્સ કહી શકીએ। ક્યાંય બી અર્જુને એમ નથી કીધું કે મારે ફાયદાકારક શું એ મને કયો, મને લાભદાયક શું છે એ કયો, કારણ કે ત્યાં નફો નુકસાન ને બધું જોવાની વાત નથી।
એ તો ઓલરેડી અર્જુનનો પ્રશ્ન હતો કે ભાઈ મને ફાયદો શું થશે, એ તો ભગવાન શ્રી કૃષ્ણને તરત સમજાવી દીધું કે તારા તો બંને હાથમાં લડ્ડુ છે, પણ એમાં શું હિતાવ એટલે કે બેનિફિશિયલ અને કલ્યાણકારી એટલે કે મારા માટે શુભદાયક, એટલે એ વર્ડ વાપરે છે અર્જુન. તો આપણે પણ સમજવું જોઈએ કે આપણે વધારે છે ને આપણે આજની દુનિયામાં હંમેશા ફાયદો નુકસાનને જ એમાં જોતા રહીએ છીએ, પણ આપણા માટે કલ્યાણકારી શું છે, આપણા માટે હિતાવ શું છે, આપણા માટે લાભદાયક નહીં, પણ આપણે હિતાવ અને કલ્યાણકારીની પ્રેફરન્સ આપવી જોઈએ, નહીં કે લાભ અને ફાયદાને. તો આ જ રીતે આપણે જ્યારે જોઈએ, આ એક આપણે બહુ સરસ રીતે લર્નિંગ્સ બી આમાંથી મળે છે. તો કે ભાઈ આપણે હંમેશા લાઈફમાં આ રીતે આપણે જો એટીટ્યુડ આપણે ચેન્જ કરીએ તો ઘણી બધી ચીજો આપણને સરસ રીતે સમજાવવા માંડે. બધી ચીજમાં ફાયદો અને નુકસાન ન જોવાય, લાભ ને ગેરલાભ ન જોવાય, પણ જે સારું અને કલ્યાણકારી હોય અને હિતાવહ હોય એ જોવાય. જે રીતે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને બંને જગ્યાએ કહે છે એ રીતે. અને દ્વિઅર્થીનો મિનિંગ આ રીતે છે. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આને કેવી સરસ રીતે સમજાવે છે. આ જસ્ટ એક પિક્ચરલ રિપ્રેઝન્ટેશન છે જે આપણે જોઈ ગયા કે અહીંયા જ્ઞાન યોગ થયો 11 થી 30માં શ્લોક આત્મજ્ઞાન, અને 38મી 53માં શ્લોકમાં આપણે જેમાં હનુમાનજી અને વિભીષણનો એક્ઝામ્પલ લીધો કે કર્મયોગ માટે સમજાવે છે, એટલા માટે દ્વિઅર્થી છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ ચોથા શ્લોકમાં જવાબ આપે છે. બહુ સરસ રીતે જવાબ આપે છે કે ન તો ફક્ત કામથી દૂર રહીને વ્યક્તિ પ્રતિક્રિયાથી મુક્તિ મેળવી શકે છે. દેટ મીન્સ મુક્તિ મેળવવી છે બરાબર છે, એટલે કે માણસ વિચારે છે કે ચાલો હવે હું કઈ કામ કરતો નથી, આરામથી ચૂપચાપ જઈને બેસું છું કે જેથી મારી બધા કામમાં કંઈક ને કંઈક દોષ હોય છે તો દોષ તો કરીશ નહીં, પણ શાંતિથી જઈને એક ખોળામાં જઈને બેસી ગયો. એટલે કે કામથી છુટકારો મેળવવાનો, એ રીતે ભાગવાનો અથવા નાસવાનો રસ્તો અપનાવ્યો કે એ રીતે. તો ભગવાન કહે છે કે એમાંથી પણ એ પ્રતિક્રિયાથી મુક્તિ મેળવી શકે નહીં, કે ન તો ફક્ત ત્યાગ દ્વારા કોઈ સંપૂર્ણતા પ્રાપ્ત કરી શકે છે. હવે કોઈ એમ વિચારે કે ભાઈ ચાલો ઠીક છે, એક કામ કરું છું, હું આ ભૌતિક દુનિયાને છોડી દઉં છું, સંસાર બધું છોડી દઉં છું અને જઈને જંગલમાં જઈને વસું છું અને તપસ્યા કરું છું અને સાધુ બની જાઉં છું. તો એ પણ શું છે, એક જાતનો એને ભાગ અથવા તો ભાગવાનું વિચાર્યું અથવા તો નાસી છૂટવાનું વિચાર્યું કે ભાઈ આ બધી જંજાળ છોડી દો. હવે કોને ખબર છે મનમાં તો બધી હજી ઈચ્છાઓની છે જ, કારણ કે એ તો પૂરેપૂરી સંપૂર્ણ રીતે નાશ નથી થઈ, અને ત્યાં જઈને પાછું કંઈક બીજું કર્મકાંડ ઊભું કરે, ત્યાં જઈને પાછું કંઈક બીજું સંસાર માંડી દે, તો કોને ખબર પડે છે. એટલે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ફક્ત ત્યાગ દ્વારા બી કોઈ સંપૂર્ણતા પ્રાપ્ત થતી નથી, એટલે એ પણ અપૂર્ણ છે. ત્યાગ બી ત્યારે થાય જ્યારે મનમાંથી બધી એકચ્યુઅલ સેન્સમાં બધી ઈચ્છા ખરી ગઈ હોય ત્યારે, અને એ ત્યાગ પણ તમે સંસારમાં રહીને બી કરી શકો છો. તો હવે જોઈએ હજી ભગવાન શ્રી કૃષ્ણ આગળ સમજાવે છે કે ભાઈ એ જ કે ભાઈ ત્યાગ કરીને બેસી ગયા, જંગલમાં વયા ગયા, સાધુ બની ગયા, પોતે સો સાધુ કેવી રીતે? તો કે ભાઈ એના માટે ભગવાન શ્રી કૃષ્ણ છઠ્ઠા શ્લોકમાં કહે છે કે જે ઇન્દ્રિયો અને ક્રિયાના અવયવો પર નિયંત્રણ રાખે છે, એટલે કે એને દબાવી દે છે. ગઈકાલે બી આપણે એક શ્લોકમાં આને સરસ રીતે સમજાતા કે ભાઈ આપણે જે ઇન્દ્રિયો આપણા શરીર સુખ માટે અને ઇન્દ્રિયોના વિષયો જે છે આપણે એને દબાવી દઈએ છીએ, અને પણ જે દબાવીને જે આપણા મનમાંથી ખરી જવું જોઈએ એ રીતે કરતું નથી. તો એ જે દબાવવાથી જે સ્પ્રિંગ જેવી એની હાલત થાય. સ્પ્રિંગને આપણે જેટલી દબાવીએ પછી એકવાર જરાક આપણો હાથ ઢીલો પડે, ફટાક દઈને ઉછળે અને એ આપણને જ પાછી વાગે સ્પ્રિંગ. તો એવી રીતે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે ઇન્દ્રિયો અને ક્રિયાના અવયવો પર નિયંત્રણ રાખે છે, એટલે કે એને દબાવવાની કોશિશ કરે છે, ગમે તેમ મારી દાટીને દબદાવીને એવી રીતે. પરંતુ જેનું મન ઇન્દ્રિય પદાર્થો પર નિવાસ કરે છે તે ચોક્કસપણે પોતાને ભ્રમિત કરે છે અને દંભી કરે છે. એટલે આ ટોટલી નાટકબાજ છે અને બધાને બીજાને પણ મિસગાઈડ કરે છે, અને પોતે તો પોતાની જાતને ચીટિંગ કરે જ છે. પોતાને ચીટ કરે છે, બીજાને ચીટ કરે છે, દમ કરે છે, દેખાડો કરે છે અને બધાને ભ્રમિત બી કરે છે. શું કામે? તો કે ભાઈ હજી એનું ઇન્દ્રિય પદાર્થો ઉપરથી મન ગયું નથી, એટલે કે મનમાંથી એની બધી ઇન્દ્રિય વિષયોને બધાના હજી ખૈરા નથી. તો એ રીતે સંપૂર્ણપણે ખરવું જોઈએ. જેમ કે આપણે એક દ્રષ્ટાંત આજે બી લઈ લઈએ, માની લો કોઈ ડાયાબિટીક પેશન્ટ હોય, એને ડોક્ટરે કીધું કે ભાઈ તારે મીઠાઈ નહીં ખાવાની અથવા એને એવોઇડ કરવાની. હવે જેવી એના સામે મીઠાઈ દેખાય અને મોઢામાં પાણી આવે તો પછી એને કંટ્રોલ કર્યો ન કહેવાય, કારણ કે આજે આપણે સાયન્સમાં એવું બી ઘણી વાર પ્રૂફ થઈ ગયું કે જસ્ટ સલાઈવાથી બી તમે છે ને ઇનડાયરેક્ટલી તમે ચીની ખાઈ લીધી કહેવાય, કે બી જસ્ટ તમારા મનમાં એવા ભાવ નહીં થયા એટલા માટે. તો હવે એવી રીતે એને ત્યાગ કરવો જોઈએ કે સામે આવીને બધી 10 મીઠાઈઓ રાખી દીધી ને તો એને કઈ ફરક જ ન પડે, કોઈ ઇન્ટરેસ્ટ જ ન હોય. ઠીક છે, ઉલટાનું એ સામેથી બીજાને આગ્રહ કરીને ખવડાવે કે ચાલો ભાઈ મારા ભાગનું તમે ખાઈ લ્યો. એવો જ્યારે એનામાં ભાવ આવે ત્યારે કહી શકીએ કે આપણે એને સાચા મનથી બધી ચીજોનો ત્યાગ કર્યો છે. જેમ આપણે ત્યારે બીજો એક પીણાનો એક્ઝામ્પલ લીધો તો ગઈકાલે કે ગમે તેટલા એના સામે બાટલા બુટલા રાખી દો, ગ્લાસ રાખી દો, એને કઈ ફરક જ ન પડે. શું છે ભાઈ, ઓકે જવા દે, બસ પતી ગયું.
તો એવી રીતે જયારે મનમાંથી ખરી પડે ત્યારે જઈને એ સાચો ત્યાગ કહેવાય, નહીં તો આવી રીતે ખોટે ખોટો દંભ અને ભ્રમિત છે. હવે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ પછી સમજાવે છે 7મા શ્લોકમાં. પરંતુ હવે એના બીજા સિક્કાની બીજી બાજુ જોઈએ આપણે કે બીજા એક ટાઈપ તો આવો ઢોંગી માણસ છે, પણ જે આવો સાચો નિષ્ઠાવાન માણસ છે એ પણ કેવો હોય. 7મા શ્લોકમાં કહે છે, પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે. હવે આમાં છે ને આપણે કર્મેન્દ્રિયો એટલે કે આપણી જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો બધી ચીજ આવી ગઈ એમાં. અને એને શેના દ્વારા આપણે કંટ્રોલ કરવાની છે, નિયમિત કરવાની છે? તો કે આપણા મન દ્વારા. આપણું મન એના કરતા વધારે પાવરફુલ છે અને એ દ્વારા આપણે એને નિયંત્રિત કરવાની છે. અને એ રીતે જે પ્રયત્ન કરે છે અને આસક્ત થઈને કર્મયોગ કરે છે, એટલે કે કૃષ્ણમય ભાવનામયમાં કર્મયોગ કરવાનો પ્રારંભ કરે છે, તે ઘણો ચડિયાતો છે. એટલે કે હવે અહીંયા છે ને ટોટલ શોર્ટમાં જોઈએ ને આપણને તો ભગવાન શ્રી કૃષ્ણ આપણે કર્મ કરવાની મેકેનિઝમ સમજાવે છે કે આપણે કેવા ભાવથી કર્મ કરવા જોઈએ અને કેવો આપણો એટીટ્યુડ હોવો જોઈએ કર્મ કરવાનો. અચ્છા, થોડુંક એક પેલા આપણે સૌને પૂછી લો, આપણે લગભગ અત્યારે 3જા અધ્યાયમાં છીએ, તો 2 અધ્યાય આપણે જે કવર કરી લીધા. તો મારી જે બોલવાની સ્પીડ છે, મારો જે બોલવાનો લય અથવા ટોનાલિટી છે, જે બધા અલગ અલગ પ્રમાણે બોલું છું, તો એ બધું સૌ આપણે શૂટ થાય છે ને. ઘણીવાર કોક વચ્ચે હું ઇંગ્લિશ શબ્દ વાપરી લઉં છું અનાયાસે, કારણ કે એ એવોઇડેબલ થતા નથી. તો જો કોઈને કાંઈ એવું કાંઈ સલાહ સૂચન કાંઈ હોય તો હું મારી જાતને થોડું ઘણું આપના સાથે એડજસ્ટ કરવાની કોશિશ કરીશ. તો જો ડેફિનેટલી એવું કાંઈ હોય તો આપ કહી શકો છો, ચેટ બોક્સમાં બી ટાઈપ કરી શકો છો. અને જો બધું બરાબર લાગતું હોય તો આઈ વિલ ગો વિથ માય નેચરલ વે. કારણ કે હું જે અત્યારે બોલું છું મેં કાંઈ કોઈ રટેલું નથી કે કાંઈ વાંચીને કે કાંઈ બોલતો નથી. હું તો એમ જ સમજુ છું કે ભગવાન શ્રી કૃષ્ણ મને જ્ઞાન આપે છે ને એ જ જ્ઞાન હું તમારી સામે આપી રહ્યો છું. એમની જ કૃપા છે આપ બધી. તો ડેફિનેટલી કાંઈ એવું સૂચન કે સલાહ સૂચન હોય તો પ્લીઝ આપ શેર કરી શકો છો, તો જેથી કરીને હું ટ્રાય કરીશ કે આપણે ચેન્જ કરું. મારી સ્પીડ છે, મારા શબ્દો છે, મારા સમજાવવાની ઓલી છે સ્ટાઇલ ને પદ્ધતિ, મેથડ કાંઈ બી હોય તો પ્લીઝ કહી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી, બહુ સરસ છે તમારું સ્પીચ, બહુ સરસ છે. બહુ સીધી સાદી ભાષામાં અમને સમજ પડે છે. એ રીતે બહુ સારી રીતે અમને સમજણ પડે છે. તો હું બહુ આભારી છું તમારી કે મને આ જ્ઞાન તમે આપો છો. ધન્યવાદ માતા. ભગવાન શ્રી કૃષ્ણની કૃપા છે. પ્રભુજી બધું બરાબર જ જાય છે, એકદમ પરફેક્ટ. ચાલો, થેન્ક યુ માતાજી. ચાલો. તો હવે આપણે અહીંયા સમજીએ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે મેકેનિઝમ સમજાવે છે કામ કરવાની, એ આપણે કેવી રીતે કરવી જોઈએ. અહીંયા આપણે જોઈએ કે 2 થી 3 ચીજ આપણને સમજાવે છે ભગવાન શ્રી કૃષ્ણ. સૌથી પહેલા તો આપણે શું છે, નિષ્ઠાવાન. એટલે કે આપણે જે કાંઈ પણ કર્મ કરીએ, જે કાંઈ પણ આપણી એક્ટિવિટી કામ કરીએ, એમાં પૂરી નિષ્ઠાથી કરવાનું. નિષ્ઠા એટલે શું? આપણે એક જાતની ઓનેસ્ટી અથવા તો આપણું ડેડિકેશન, આપણું એમાં સંપૂર્ણપણે રીતે આપણે એમાં નીચોવી દેવાનું પોતાની જાતને, એ આપણે કહેવાય નિષ્ઠા. આ છે આપણે કામ કરવાની સૌથી પહેલી સ્ટાઇલ. પછી બીજું ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે. એટલે કે હવે આપણે બધી અલગ અલગ ટાઈપના આપણે કર્મ ને બધું કરતા હોઈએ, અને જે પ્રમાણે આપણે એક્ટિવિટીઝ ને બધું કરતા હોઈએ, અને જે ચીજમાં રિક્વાયરમેન્ટ હોય, ત્યારે આપણે શું છે, મનને આપણે આજુબાજુ ભટકવાની બધું દેવું. કન્ટિન્યુઅસલી 100% આપણું ફોકસ છે આપણું ધ્યાન કેન્દ્રિત એમાં થવું જોઈએ. અને આપણે તનથી, મનથી અને બધી રીતે આપણે એમાં નીચોવી નાખવી અને આપણે કર્મ કરવું જોઈએ. ત્યારે જઈને આપણી નિષ્ઠા સંપૂર્ણ રીતે આપણે ન્યાય આપ્યો એ રીતે કહી શકીએ. એટલે કે આ બીજી ચીજ થઈ આપણે કે આપણે મનને બીજે ક્યાંય આપણે ભટકવા ન દેવું જોઈએ. અને પછી ત્રીજી ચીજ આપણને કહે છે કે અનાસક્ત થઈને કર્મયોગ. અનાસક્ત શું? એટલે કે એમાં બી પાછી આપણે 2 ચીજમાં સ્પ્લિટ કરી શકીએ. કે સૌથી પહેલા તો આપણે કર્મફળનો ત્યાગ કરવાનો છે, જે આપણે ગઈકાલે જોઈ ગયા 37મા નંબરના શ્લોકમાં, કે કર્મણિ ત્યાગ વિકારસ્તે વાળા શ્લોકમાં, કે ભાઈ આપણે કર્મફળનો ત્યાગ કરીને આપણું સરસ રીતે કામ કરવાનું છે. અને પછી બીજું એ કે હવે જે કર્મફળનો ત્યાગ કરીએ તો ઘણીવાર આપણને ઇન્ટરેસ્ટ એમાં લૂઝ થઈ જાય. તો ઇન્ટરેસ્ટ આપણે લૂઝ નથી કરવાનો, આપણો રસ એમાં કેળવીને નિષ્ઠા દેખાડીને આપણે એ રીતે કર્મ કરવાનું છે. કઈ ટાઈપની નિષ્ઠા દેખાડવાની છે? તો કે ભાઈ આપણે કૃષ્ણ ભાવનામય થઈને, એટલે કે બધું જે કાંઈ પણ કર્મ કરીએ છીએ એ ભગવાન શ્રી કૃષ્ણને આપણે અર્પિત કરવાના ભાવથી, એમને સમર્પિત કરવાના ભાવથી આપણે કરવાનું છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો આ 3 ચીજ આપણને આખી કમ્પ્લીટ મેથડ ઓફ જે વર્ક હોય ને એ આપણને સમજાવે છે આમાં, આ શ્લોકમાં. અને બહુ સરસ રીતે આપણને સમજાવે છે ભગવાન શ્રી કૃષ્ણ. હવે પછી જોઈએ આપણે આગળના શ્લોકમાં. તો 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તું તારું, એટલે આ બધું સમજાવ્યા પછી હવે એને પાછું કીધું કે તું તારું નિયત કર્તવ્ય કર, કર્તવ્ય કર્મ કર. એટલે કે નિયત કર્તવ્ય કર્મ એટલે કે શું? નિયત એટલે કે સૌથી પહેલા તો પોતાનો સ્વધર્મ,
અથવા તો ભગવાને સૂચવેલા જે કર્મો હોય એ આપણે કરવાના, જ્યારે જે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહી રહ્યા હતા એ, એટલે કે નિયત કર્તવ્ય કર્મ કર. કર્તવ્ય કર્મ એટલે શું કામે? તો કે ભાઈ તારું કર્તવ્ય છે એઝ અ ક્ષત્રિય તરીકે, તો એ તારે કર્તવ્ય કર્મ કરવું જ પડશે, એમાં કોઈ છુટકારો નથી. પછી એનું કારણ બી બતાવે છે, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધારે સારું છે. હવે તું અહીંયા કર્મ કર્યા વગર તારું કર્તવ્ય કર્મ એ પણ પાછું ક્ષત્રિય ધર્મનો નિભાવ્યા વગર તો ત્યારે યુદ્ધ ભૂમિ છોડીને જો આવવાનું વિચારતો હો તો તારા માટે બહુ નિંદાકારક થઈ શકશે. એ પણ ભગવાન શ્રી કૃષ્ણને સમજાવી દીધું હતું ગયા અધ્યાયમાં, અને પછી અત્યારે પણ કહે છે કે ભાઈ કર્મ ન કરવા કરતા કર્મ કરવું તો સારું જ રહેશે. પછી ભગવાન શ્રી કૃષ્ણ હજી કહે છે કે કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી. હવે આ તો બહુ જ સરસ છે. ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે ભાઈ કર્મ કર્યા વગર મનુષ્ય એક સેકન્ડ બી કામ છોડવાનું નથી, કારણ કે કામ તો એટલા માટે કરવું પડે છે કે પોતાનો જે દેહ જે મળ્યો છે એ શરીરના મેન્ટેનન્સ માટે બી એને કામ કરવાનું છે. હવે આપણે નોર્મલી 5 થી 6 એક્ટિવિટી જે મનુષ્ય માટે જે પોતાના જીવવા માટેની જરૂર પડે છે. સૌથી પહેલી શું? તો કે ભાઈ આપણે ખાવાનું, પીવાનું, અને એનાથી બી ઉપર આપણે શ્વાસ લેવાનો, પછી આપણે સુવાનું, પછી મળમૂત્ર ત્યાગ કરવાનું, અને લાસ્ટમાં આપણે મેટિંગ કરવાનું અથવા સંભોગી રીતે. તો આ 6 ચીજ મનુષ્ય કરવી જ પડે છે. હવે આ 6 ચીજ કર્યા વગર મનુષ્ય પોતાનું જીવન નિર્વાહ બી કરતો નથી. તો આ બધી ચીજમાં પણ છે ને કંઈક ને કંઈક એને એક્ટિવિટી કરવી પડે, બેઠા બેઠા ન થાય. ઇવન આપણે શ્વાસ લઈએ છીએ ને તોય થોડું ઘણું આપણી લંગ્સ મુવમેન્ટ ને ફેસ મુવમેન્ટ ને નાક મુવમેન્ટ ને બધું થાય છે, ત્યારે જઈને આપણે શ્વાસ અંદર લઈએ છીએ અને શ્વાસ આપણો બહાર નીકળે છે. અને થોડુંક એમાં એક્સરસાઇઝ કરીને કરીએ તો આપણું પ્રાણાયામ બી એ રીતે થઈ શકે છે. એમાં એવી રીતે ખાવામાં બી આપણે હાથ લઈને આપણે મોઢાને જીભ ને ચાપ દાંત ને બધાને આપણે મહેનત કરીને આપણે કર્મ કરવું પડે. પાણી પીવા માટે કરવું પડે, આપણે સુવા માટે બી આપણે પ્રભુજી અમને સંભળાતું નથી. પ્રભુજી તમારો ઓડિયો અને વિડિયો બે બંધ થઈ ગયા છે. હા, મેં પ્રભુજી, જોયું, audio મારી નથી. સ્ક્રીન ઓફ થઈ ગઈ હતી. હવે આવ્યો આપની સામે સ્ક્રીન અને અવાજ? હા, મને હવે આવ્યો. યસ, હવે આવ્યો. અચ્છા, સ્ક્રીન બી આવી ગઈ સામે? હા, હવે આવી ગઈ. ઓકે, વેરી ગુડ. મેં જોયું અમારે અચાનક બંધ થઈ ગયું હતું અને પાછું કનેક્ટ થયું તમારે. ઓકે, હવે તો આવી હવે ગયું. ભગવાન શ્રી કૃષ્ણ, ઓકે, સોરી ફોર ધેટ. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ 9મા શ્લોકમાં સમજાવે છે કે પહેલા આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવી દીધું કે કર્મ તો કરવું જ પડશે, જીવન નિર્વાહ માટે બી કર્મ કરવું પડશે. અને બીજું એ પણ સમજાવ્યું કે ભાઈ કેવી રીતે કર્મ કરવાના, અથવા તો મેકેનિઝમ ઓફ કર્મ બી આપણને સમજાવી દીધી. હવે 9મા શ્લોકમાં આપણને સમજાવે છે ભગવાન શ્રી કૃષ્ણ કે કર્મ કરતી વખતે આપણે કેવો ભાવ રાખવો જોઈએ. બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ આપ સૌ બધાને મ્યુટ કરી દેજો. કે કર્મ કરતી વખતે આપણે કેવો ભાવ લાવવો જોઈએ. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે વિષ્ણુના બલિદાન તરીકે કરેલું કામ કરવું પડે છે, અન્યથા કામ આ ભૌતિક વિશ્વમાં બંધનનું કારણ બને છે. હવે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે ભાઈ આપણે કર્મમાં કરવા પાછળનો જે ભાવ છે આપણે એ દરેક આપણે ભગવાન શ્રી કૃષ્ણને સમર્પણ અને અર્પિત કરવાના ભાવથી કરવાનું છે. એટલે કે એના માટે આપણે બલિદાન આપીએ છીએ એ ભાવથી આપણે કરવાનું છે. અને જો એવી રીતે ન હોય અને આપણે આપણા પોતાના ઇન્દ્રિય સુખ માટે, આપણા શરીર સુખ માટે, આપણા પોતાના ભોગવવા માટે જો આપણે કર્મ કરીએ તો એ આપણને આ ભૌતિક દુનિયામાં બાંધનારું કર્મ બની જાય છે. એ આપણું મુક્તિ કરવા વાળું કર્મ બનતું નથી. એનાથી આપણે હંમેશા
ચક્રમાં બંધાઈ જઈએ છીએ અને એનાથી ફરીથી આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી આ ચક્કરમાંથી પાસ થવું પડે છે. પણ જો આપણે ભગવાનને અર્પણ કરીને કર્યું હોય, સમર્પિત કરીને કર્યું હોય, તો જાણતા અજાણતા બી કોઈ બી એવા પાપ કર્મ થઈ ગયા હોય તો એનાથી બી આપણને ભગવાન માફ કરી દે છે, આપણને બધા કર્મો બાળી દે છે અને આપણને મુક્તિ બી આપે છે. તેથી હે કુંતી પુત્ર, તેના સંતોષ માટે એટલે કોણ? તો કે ભાઈ વિષ્ણુના સંતોષ માટે તમારી નિયત ફરજો કરો, એટલે કે નિત્ય કર્મ કરો, સ્વધર્મ કરો અને તે રીતે હંમેશા બંધનથી મુક્ત રહેશો. તો જ્યાં આવી રીતે આવી ભાવનાથી આપણે કર્મ કરીએ તો આપણે હંમેશા મુક્તિ પામવાના આપણા જે દ્વાર છે ને ઓલવેઝ ઓપન ને ઓપન જ થતા જાય. આપણને આ દુનિયામાં બંધન કરતા ન બની શકે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 9મા શ્લોકમાં સમજાવે છે. હવે 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, દેવતાઓ બલિદાન દ્વારા પ્રસન્ન થાય છે. હવે આપણે એકવાર આ જે બલિદાન વાળો ભાવ લાવી દીધો, આપણે અર્પણ કરવા, સમર્પિત કરવાનો ભાવ લાવી દીધો, તો હવે એની ઇફેક્ટ શું થાય છે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 11મા શ્લોકમાં સમજાવે છે કે દેવતાઓ બલિદાન દ્વારા પ્રસન્ન થાય છે. એટલે કે જે આપણે આ ભાવથી કર્મ કર્યા તો એ લોકોથી દેવતાઓ પ્રસન્ન થાય છે. હવે દેવતાઓ વડ અત્યારે પહેલી વાર આવે છે ભગવદ્ ગીતામાં અને એને પણ આપણે સરસ રીતે સમજશું કે કેવી રીતે એનો મિનિંગ ને બધું છે. તમારા પર કૃપા પણ કરશે અને આમ પુરુષો વચ્ચેના સહકારથી જનતાને સમૃદ્ધિ આપીને બધા પર શાસન કરશે. હવે પછી શું છે, આપણા બલિદાનથી દેવતાઓ બધા ખુશ થશે, આપણા ઉપર કૃપા કરશે અને કૃપા કરીને ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે આમ પુરુષો વચ્ચેના સહકારથી, એટલે કે ઇનડાયરેક્ટલી ભગવાન શ્રી કૃષ્ણ દેવી દેવતાઓને પણ પુરુષોની કેટેગરીમાં લાવી દે છે. અહીંયા પુરુષો ઇન્ક્લુડ છે, પુલ્લિંગ અને સ્ત્રીલિંગ બંને ઇન્ક્લુડ થઈ જાય છે અને દેવતાઓમાં બી દેવતાઓ અને દેવીઓ બધા ઇન્ક્લુડ થઈ જાય છે. એટલે કે સહકારથી, એટલે કે આપણા ભૌતિક દુનિયામાં જે બધા મનુષ્યો જીવે છે એમાં પુલ્લિંગ સ્ત્રીલિંગ બધા આવી ગયા, બધા પ્રાણીઓને બધા બી આવી ગયા અને દેવી દેવતાઓ બી પ્રમાણે આવી ગયા અને બધાને એકબીજાના સહકારથી જનતાને સમૃદ્ધિ આપીને બધા પર શાસન કરશે. શાસન કોણ કરશે? તો કે દેવી દેવતાઓ શાસન કરશે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એક આખી મેકેનિઝમ સમજાવે છે કે આ નેચરલ એન્વાયરમેન્ટ કેવી રીતે ચાલે છે. એ હવે આગળના શ્લોકમાં આપણને બધું ઓર ક્લિયર થશે કે આ કેવી રીતે ચાલે છે. ભગવાન શ્રી કૃષ્ણે સમજાવ્યું કે એકબીજાના સહકારથી શાસન કરે છે, એ બધું કેવી રીતે. તો હવે આપણે જોઈએ 12મા શ્લોકમાંથી 13મા શ્લોકમાં બધામાં ઓર સરસ ક્લિયર થશે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આ સમજાવવા માટે આપણને કહે છે કે જીવનની વિવિધ જરૂરિયાતો દેવતાઓના બલિદાનથી સંતુષ્ટ થઈને પૂરી પાડે છે. હવે આપણે અહીંયા દુનિયામાં આવી ગયા, હવે આપણને જીવવા માટે ખાવાનું જોવે, પાણી જોવે, શ્વાસ જોવે, અજવાળું જોવે, સૂર્યપ્રકાશ જોવે, રાત્રિ જોવે, અંધારું જોવે. આ બધી ચીજ આપણી નેસેસિટી થઈ ગઈ ને, એના વગર તો આપણે જીવી ન શકીએ. તો હવે એ જ માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જીવન જરૂરિયાતો જે બેઝિક નેસેસિટીઝ છે એ બધી દેવતાઓના બલિદાનથી સંતુષ્ટ થાય છે. તો આજે આપણે જોઈએ છીએ કે વરસાદ થાય છે, ઇન્દ્રદેવ છે. પછી આપણે પવનદેવ છે, વાયુદેવ છે, જેમાંથી આપણને ઓક્સિજન મળે છે. સૂર્યદેવ છે જે આપણને પ્રકાશ આપે છે. ચંદ્ર છે જેનાથી આપણને રાત્રિ થાય છે. આપણે પૃથ્વી છે જેનાથી બધું આપણે અનાજને બધું પાકે છે. જળ છે જે ઇન્દ્રદેવને આપણે જોઈ ગયા એ રીતે. આ રીતે બધી જે બેઝિક આપણને જે સર્વાઈવલ માટે જે નીડ્સ છે ને એ બધી આપણા નેચરમાં, કુદરતી એન્વાયરમેન્ટમાં બધી છે અને એ લોકો જ આપણને હંમેશા પૂરી પાડતા રહીએ છે. અને એ પણ કેવી રીતે પૂરી પાડે છે? આપણા બલિદાનથી પૂરી પાડે છે. પરંતુ જે બદલામાં દેવતાઓને અર્પણ કર્યા વિના આવી ભેટોનો આનંદ માણે છે તે ચોર છે. હવે આ ચીજ સમજવા માટે છે ને આપણે એક નાનકડો દ્રષ્ટાંત લઈ લઈએ, સીધો સાદો દ્રષ્ટાંત. માની લો એક ઓપન ઘર છે કે જેમાં બધાને એન્ટ્રી અલાઉ છે, ફ્રી એન્ટ્રી છે. બધા એન્ટ્રી કરે છે, બધા માટે ત્યાં બેડ રાખેલા છે, અનલિમિટેડ બેડ છે. જેટલા માણસો આવે બધા અનલિમિટેડ બેડ છે. ખાવાનું અનલિમિટેડ છે ત્યાં, બધાને શ્વાસ લેવાનું અનલિમિટેડ છે, પંખા, લાઇટ, બત્તી બધું છે ત્યાં માની લો. અને પછી છે ને જયારે એક્ઝિટ થાય, બધું પોતે થોડા દિવસ રહે, બધું કરે, ત્યારે એક્ઝિટ થાય ત્યારે એક ત્યાં પેટી રાખેલી છે કે કોઈ જાતનું રાખેલી છે, તમારે જેમાં ધરવું હોય તમે ધરાવી દો. અથવા તો ન ધરવું હોય તો તમે એક માની લો તમારી શક્તિ ન હોય તો ત્યાં તમે એની સેવા કરો. જેમ કે જગ્યાને સાફ સુફી કરવી પડે, આટલા બધા માણસો આવતા જતા હોય તો તમે એને સાફ સુફી કરો, બધાને પીરસો કરો. આ બધી તમારી ત્યાંની સેવા થઈ ગઈ. જો કઈ ઈ પણ કરવું હોય તો ઈ પણ કરો, કઈ ધરાવવું હોય તો બી ધરાવો. પણ હવે માની લો કોઈ માણસ ત્યાં આવ્યો, એને તો શું કર્યું? આરામથી ખાધું પીધું, જમ્યો કર્યો, સૂયો કર્યો, મોજ મજા કરી, બધું કર્યું અને ગેટમાંથી નીકળી ગયો. ન કઈ એને કોઈ સેવા કરી ત્યાંની, બીજા લોકોની બી સેવા ન કરી. એ જે આખું પ્રસ્થા બધું એન્વાયરમેન્ટ ને બધું જે બધું સર્વિંગ કરતા હતા બધું એ લોકોની બી કઈ સેવા ન કરી, પેટીમાં બી કઈ ધરાવ્યું નહીં, એમ બધો એમને આવીને નીકળી ગયો.
તો એ ભગવાન શ્રી કૃષ્ણ શું કે છે કે એ બધાને ચોર છે, અને જો એને કંઈક ને કંઈક આવી બધી ભેટો ને બધી આપી હોય, અર્પણ કર્યા વિના આવી ભેટોનું આનંદ માણે છે તે ચોર છે. તો હવે ડેફિનેટલી આપણે પણ આ જે દ્રષ્ટાંત આપવાનો મિનિંગ એ હતો કે આપણે આજે દુનિયામાં આવ્યા છે ને, એક ઓપન ઘર છે. જેમ મેં તમને સમજાવ્યું એ પ્રમાણે આપણે પણ અહીંયા જન્મ લઈએ છીએ, અહીંયા આપણને બધું જ મળે છે. સૂરજ મળે છે, રાત્રિ મળે છે, હવા મળે છે, પાણી મળે છે, ઓક્સિજન મળે છે, પૃથ્વી છે, બધું જ છે. આપણે આરામથી ખાઈએ પીએ છીએ, મોજ કરીએ છીએ, અને પછી માની લો એમને આપણે અહીંયાથી વયા જઈએ, તો આપણે પણ તો ચોર કહેવાના ને. આપણે તો કોઈ જાતની કઈ સેવા કરી જ નહીં, કોઈની કઈ ના કઈ ધૈર્ય કર્યું કે નહીં, ના કઈ બીજી કોઈ સેવા કરી જ નહીં. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ છે કે જે બલિદાન આપ્યા વગર, અર્પણ કર્યા વગર, સમર્પિત કર્યા વગર એને પોતે ભોગવે રાખે છે ખાલી, એ ચોર છે. હવે આ એક દ્રષ્ટાંતથી આ ઘણી બધી ક્લિયર થઈ જશે હજી ઓર આવતા શ્લોકમાં આપણને. આમાં ભગવાન કહે છે 13મા શ્લોકમાં, ભગવાનના ભક્તો એટલે કે જે ભક્તો જે છે એ તો બરાબર છે, એ શું કરશે એ પણ બતાવે છે. તમામ પ્રકારના પાપથી મુક્તિ મેળવે છે, એટલે કે એ લોકોને હંમેશા મુક્તિ મળી જાય છે. કારણ કે એનું કારણ બી સમજીએ આપણે કે તેઓ ભગવાનને અર્પણ કર્યા પછી જ ભોજન કરે છે. હવે એ માની લો આ ઓપન ઘરમાં આવ્યા, ત્યાં બધું મળે છે, બરાબર છે, પણ એને જે કઈ પણ પેલા મળ્યું પોતે ગ્રહણ કર્યું, પેલા શું કર્યું એને પેલા ભગવાનને થયું, ભગવાનની સેવા કરી, પ્રાર્થના કરી, અર્ચના કરી, સ્તુતિ કરી, અને પછી પ્રસાદ રૂપે એમાંથી એને ગ્રહણ કર્યું પોતાના નિર્વાહ માટે. અને પ્લસ હજી જે કઈ પણ ભેટ ને બધું ધરી શકતો હતો એ બી થઈ રહ્યા, એટલે કે એને મુક્તિના દ્વાર ને ખુલી ગયા. તો આપણે બી આવી રીતે ભગવાનની ભક્તિને એવી રીતે કરવી જ જોઈએ હંમેશા. પછી હજી શું કે છે, હજી આપણે કર્યા વિના ભોજન કરે છે. અન્ય લોકો હવે કે બીજી કેટેગરીમાં ભગવાન શ્રી કૃષ્ણ આવી ગયા, જે વ્યક્તિગત અર્થમાં આનંદ માટે ખોરાક તૈયાર કરે છે તે ખરેખર ફક્ત પાપ જ ખાય છે. હવે જે વ્યક્તિગત એટલે કે પોતાનો પ્રાઇવેટ, અરે ભાઈ હું તો અહીંયા આવ્યો છું ને, મને મારું પ્રાઇવેટ જોશે, મને મારું આમ જોશે, હું આમ એન્જોય કરીશ, આ કરીશ, તે કરીશ. એટલે કે સૌથી પહેલા તો અને પાછું એમને વયો બી જાય, કાંઈ બી ભગવાનને કઈ ભક્તિ કર્યા વગર, બલિદાન કર્યા વગર, કોઈ ચીજને કઈ સમર્પિત કર્યા વગર, અર્પિત કર્યા વગર. તો ભગવાન શ્રી કૃષ્ણને બે ચીજ કીધી. પહેલા તો ગયા શ્લોકમાં કીધું કે ચોર છે, અને પછી બીજા શ્લોકમાં કીધું કે આવીને પોતે ખાધું પીધું અને બધું કર્યું, તો એ પણ એને શું કીધું, પાપ ખાધું. એટલે કે માનો લો કેટલું ખરાબ કર્મ કર્યું હશે એ માણસે, કે જે અહીંયા આવીને કાંઈ પણ કોઈને થેન્ક્સ કીધા વગર, કોઈની સેવા કર્યા વગર, કોઈને કઈ બલિદાન આપ્યા વગર પાપ કર્મ કરતો જ ગયો, અને એ રીતે પછી એને પાપ ખાઈને વયો બી ગયો. એની ગતિ શું થાય આપણે જાણી શકીએ છીએ. તો હવે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આખી ચીજ સરસ આપણને સમજાવે છે કે કર્મ કરવા પાછળ આપણો ભાવ કેવો હોવો જોઈએ, અને એ ભાવ આપણે કેવી રીતે કેળવવો જોઈએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ આ બધા બંને શ્લોકમાં ખાવાની ચીજ ઉપરથી શું કામે શરૂઆત કરી, તો હવે એ પણ આપણે આગળ સમજશું કે ભાઈ ખાવાની શું કામે આપણે ભગવાન શ્રી કૃષ્ણ શરૂઆત કરી, કે બધા જીવન દેહ વરસાદથી ઉત્પન્ન થતા અનાજ પર આધાર રાખે છે. ખાધા વગર તો ચાલે જ નહીં. જેમ આપણને શ્વાસ લેવો જરૂરી છે, ખાવું જરૂરી છે, પીવું જરૂરી છે, સૂવું જરૂરી છે, મળત્યાગ કરવો જરૂરી છે, એવી રીતે શરીરને ચલાવવા માટે આપણે ખાવું તો જોશે જ, એનર્જી તો આપવી જ પડશે. જેમ મોબાઈલમાં આપણે ચાર્જ કરતા રહીએ, વગર ચાર્જે તો મોબાઈલ ચાલે જ નહીં, તો આપણે બી ખાધા વગર આપણી બોડી ચાલે જ નહીં. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધા જીવન દેહ એટલે કે જેનામાં આ જીવાત્મા છે એ બધા જીવન દેહ કહેવાય. બધા જીવન દેહ વરસાદથી ઉત્પન્ન થતા અનાજ પર આધાર રાખે છે. હવે વરસાદ યજ્ઞના પ્રભાવ દ્વારા ઉત્પન્ન થાય છે, અને યજ્ઞ જન્મજાતિ સૂચવેલ ફરજથી ઉત્પન્ન થાય છે. આ તો એક જસ્ટ ઇકો સાયકલ છે. આપણે સરસ રીતે જાણીએ છીએ કે ભાઈ અનાજ કેવી રીતે પાકે, વરસાદની બધાથી ચાલે, ને વરસાદ કેવી રીતે થાય, યજ્ઞની બધાથી થાય. હવે આને પણ આપણે સમજી લઈએ કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આપણે ઇકોસિસ્ટમ સાયકલ દ્વારા, કે જે આજની તારીખમાં કેવી રીતે રિલેવન્ટ છે. આપણે ત્યારના પ્રમાણે તો આ બધું એકદમ ફેક્ટ હતું, એ બધું બરાબર છે કે યજ્ઞ થતા ને બધું થતું, પણ આજની તારીખમાં યજ્ઞની ડેફિનેશન શું, યજ્ઞ કેવી રીતે કરવો, અને એ રીતે બધું કેવી રીતે કેવી રીતે સમર્પિત કરવું, એ આપણે સમજી લઈએ. પહેલા આપણે ત્યારના સિસ્ટમ પ્રમાણે સમજી લઈએ જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સૂચવે છે. તો ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે એમણે જ પોતે બધા વેદોનું બધાનું સંકલન કરેલા છે, એ એમના જ રચયિતા છે. આપણામાં વેદ અને ઉપનિષદ જે છે એ બધાના ભગવાન શ્રી કૃષ્ણ સંકલન કરતા છે, રચયિતા છે. વેદ વ્યાસ મુનિએ ખાલી લખેલા છે. આપણે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ એમને સ્મૃતિ આપેલી અને સ્તુતિ આપેલી પ્રમાણે. ત્યાર પછી આ બધા વેદોમાં છે ને આપણે બે ભાગ કરેલા છે. એક વર્ણાશ્રમ છે, એક વર્ણ વ્યવસ્થા છે, અને બીજો એક આશ્રમ વ્યવસ્થા છે. એટલે કે વર્ણ વ્યવસ્થા એટલે કે શું, એટલે 4 ટાઈપના ઓક્યુપેશન છે કે ભાઈ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર.
અને આશ્રમ એટલે કે શું 4 ટાઈપના આપણા એજના પ્રમાણે ક્લાસિફિકેશન છે કે ભાઈ બ્રહ્મચર્ય, ગ્રહસ્થ, વનપ્રસ્થ અને સંન્યાસ. તો આ રીતે આપણે છે ને 4 ક્લાસ ડિવિઝન ઓફ સોસાયટી કરેલા છે, નહીં કે ભાઈ બર્થ, પણ આપણા ગુણ પ્રમાણે, આપણા કર્મ પ્રમાણે અને આપણી જે પ્રમાણે સ્વભાવ હોય એ પ્રમાણે બધા ક્લાસિફિકેશન અને ડિવિઝન બધાના કરેલા છે. તો હવે એ પ્રમાણે છે ને બધાના શું શું કામ છે એ પણ એ બધા શાસ્ત્રોમાં બધામાં લખેલું છે કે આ માણસોએ આ કામ કરવા જોઈએ, આ માણસોએ આ કામ કરવા જોઈએ, કે જે આપણે ઓર સરસ રીતે આપણે 16મા અને 17મા અધ્યાયમાં બી સરસ રીતે જાણશું કે બ્રાહ્મણના કઈ ટાઈપના કામ છે, ક્ષત્રિય, શૂદ્ર અને વૈદ્યના, બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષત્રિય, વૈશ્ય અને બધાના શું કામ છે, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, એના પણ ચારેયના કામ સ્પ્લિટ થયેલા છે, કેવા કેવા કામ એ લોકોમાં પ્રવૃત્ત હોય છે, એકોર્ડિંગ ટુ એના સ્વભાવ, એકોર્ડિંગ ટુ એના નેચર, એકોર્ડિંગ ટુ એનું એક્સપર્ટાઇઝ અને એકોર્ડિંગ ટુ એના જ્ઞાનની પ્રમાણે. તો એ પ્રમાણે બધાના કામ પોતપોતાના ડિવાઈડ થયેલા છે. હવે એ પ્રમાણે લોકો કામ કરે છે અને એ કામ કરીને લોકો યજ્ઞ કરે છે. આપણે અહીંયા ફોટો જોઈ શકશો, એક અગ્નિ ટાઈપનું જે છે અને ઉપરમાં બધા દેવી દેવતાઓ અને બધા છે, એવી રીતે એ બધું પોતે ખેતી, અહીંયા ખેતીનું એક એક્ઝામ્પલ છે. તો એ રીતે ખેતી કરીને પછી ભગવાનને યજ્ઞ કરે છે અને સ્તુતિ કરે છે. અને આ યજ્ઞ દ્વારા બધા દેવી દેવતાઓ ખુશ થાય છે અને એમની કૃપા થાય છે. કૃપા કેવી રીતે થાય છે? તો કે વરસાદ આવે છે. વરસાદ આવે છે એટલે બધો જે લોકો પાક ને બધો કર્યો તો એ બધો સરસ મજાનો પાકે છે અને બધું ધાન ને બધું ઉગે છે. ધાન ને બધું ઉગે છે પછી એ લોકો એમાંથી ખાવાનું બનાવે છે અને ખાવાનું બી બનાવીને સૌથી પહેલા ભગવાનને ભોગ ધરે છે અને ભોગ ધરીને પછી એમાંથી પ્રસાદ રૂપે એ લોકો ગ્રહણ કરે છે. આથી આપણે જૂના પ્રમાણેની જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 12મા, 13મા ને બધા શ્લોકમાં સમજાવ્યું એ પ્રમાણે. હવે આને આજના સંદર્ભમાં આપણે જોઈ લઈએ કે આજના સંદર્ભમાં કેવી રીતે છે. સૌ પ્રથમ તો ભગવાન શ્રી કૃષ્ણ છે જ આપણે, ભગવાન શ્રી કૃષ્ણ જ વેદોને બધા લખેલું છે, એમાં તો આપણે કંઈ કરવાનું નથી, બરાબર. હવે અહીંયા આવે છે આપણે જે કામ. આપણે માની લો આજની તારીખમાં જે ભૌતિક દુનિયામાંથી આવ્યા પછી થોડું ઘણું ડિગ્રીઓને મેળવીએ અને અલગ અલગ કામ વ્યવસ્થાને બધું કરીએ, ક્યાંક નોકરી કરીએ કે કંઈક આપણો ધંધો કરીએ કે કોઈક આજે સર્વિસ ઓરિએન્ટેડ ઇન્ડસ્ટ્રીમાં હોય, કોઈક મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીમાં, એમ અલગ અલગ ઘણા બધા નાના રકમના બધા કામ થઈ ગયા છે. પેલા જેટલા લિમિટેડ નથી, ઘણા બધા સ્કોપની થઈ ગયા છે. તો માની લો એ બધા આપણે પોતપોતાના હિસાબે આપણા ગુણ પ્રમાણે, આપણા જ્ઞાન પ્રમાણે, આપણી એક્સપર્ટાઇઝ પ્રમાણે આપણે એ ધંધો ચૂઝ કરીએ છીએ અને કામ કરીએ છીએ. હવે એ કર્યા પછી એમાંથી આપણને ડેફિનેટલી કંઈક આપણને એ બધું કામ બી આપણે શું છે પૂરી નિષ્ઠાપૂર્વક, જેમ ઓલા શ્લોકમાં આપણે જાણી ગયા એ પ્રમાણે નિષ્ઠાપૂર્વક કૃષ્ણમય ભાવનાથી આપણે સરસ રીતે બધું કામ કરી લીધું અને એ પણ આપણે ભગવાનને અર્પિત કરી દીધું, સમર્પિત કરી દીધું, એટલે આપણો ત્યાં બલિદાન થઈ ગયું. હવે એ કામ કર્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ, દેવી દેવતાઓ બધા ખુશ થાય છે અને આપણા પર કૃપા કરે છે. એટલે કે વરસાદ નથી આવતો પણ અહીંયા આપણને હવે દ્રવ્ય મળે છે. એટલે કે બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ આપ સૌને મ્યુટ કરી દેજો, થોડું ડિસ્ટર્બન્સ થાય છે. તો હવે આપણને વરસાદના રૂપે નહીં પણ શું આપણને જે કામ કર્યું હોય એના રૂપે આપણને જો ધંધો કરતા હોય તો નફો ને એ બધું થાય અને નોકરી કરતા હોય તો આપણને આપણી સેલેરી નહીં મળે. હવે એ જે સેલેરી ને બધું મળે એમાંથી પણ આપણે શું ભગવાનને સારી એવી ભેટ ધરવાઈને ધરીએ, ભગવાનનું આપણે સરસ મજાના ઘરમાં સેવા હોય તો વાઘાને આ બધું લઈએ, એમાંથી પણ થોડું ઘણું આપણે ભગવાન માટે અલગ કરીને આપણે કરીએ અને પછી આપણે જે જીવન જરૂરિયાતની બધી જે ચીજો છે, ખાવા પીવાનું આ તે બધું આપણે લાવીએ. આપણે ખાધા પેલા બી ભગવાનને અર્પિત કરીએ. આપણે જેમ આપણા માટે વાઘાને કપડા માટે નવા નવા લાવીએ એમ આપણા ઠાકોરજી માટે બી આપણે વાઘાને બધું લાવીએ. એટલે બધું આપણે સમર્પિત અને અર્પિત કર્યું કહેવાય. એ રીતે કર્યું પછી એમાંથી આપણે ખાવા પીવાનું બનાવ્યું અને એ બનાવીને પાછું આપણે ભગવાન શ્રી કૃષ્ણને ધરાવ્યું અને પછી આપણે પ્રસાદ તરીકે બધું ગ્રહણ કર્યું. તો આ થઈ ગયા આપણે મોડર્ન, આપણે ઇકોસિસ્ટમ સાયકલ કેવી રીતે આપણે રોજબરોજની લાઈફમાં આપણા દરેક કર્મને આપણે ભગવાન શ્રી કૃષ્ણને કેવી રીતે અર્પિત કરી શકીએ, સમર્પિત કરી શકીએ અને કેવી રીતે આપણને કૃપા દ્રષ્ટિ એમની આપણે પામી શકીએ અને કૃપા દ્રષ્ટિ બી પામ્યા પછી આપણે કેવું સરસ આપણે આપણું જીવન જીવી શકીએ. એ એક આખી આપણે કાર્યપ્રણાલી આમાં ક્લિયર થઈ. આપણે હવે આપણે જોઈએ કે ભાઈ આજના યુગમાં યજ્ઞ કેવી રીતે કરવો. કે ભાઈ યજ્ઞ એટલે કે જેમ કે અહીંયા 4 યુગ આપેલા છે. સતયુગમાં તો ડેફિનેટલી બધા ધ્યાન, મેડિટેશન ને બધું કરતા, જંગલમાં જઈને રહેતા અને પોતે તપસ્યા કરતા અને બધું કરતા અને ભગવાનની પ્રાપ્તિ કરતા. પછી એવો ત્રેતાયુગ. ત્રેતાયુગમાં શું છે બધા કે ભાઈ સારા સારા એવા યજ્ઞ થતા અને બધા એવા
જ્ઞાની પંડિત માણસો બી હતા કે જે બધા મંત્રો ઉચ્ચારણ જાણતા સરસ રીતે, અને એ રીતે યજ્ઞ સરસ રીતે સંપન્ન કરાવતા અને દેવતાઓને બધાને ખુશ કરતા, પૂર્તિ પામતા અને એ લોકોની કૃપા દ્રષ્ટિ મેળવતા. અને દ્વાપર યુગમાં ઘણા બધા, જે દ્વાપર યુગમાં આપણા મંદિરો બનેલા છે, દ્વાપર યુગમાં બનેલા છે. તો ત્યારે લોકો બધા મંદિર નિર્માણના કામમાં રચ્યા પચ્યા રહેતા, એટલે કે ભગવાનના કામમાં રચ્યા પચ્યા રહેતા, મંદિરે જતા, ત્યાં પૂજા કરતા, અર્ચના કરતા, સ્તુતિ કરતા, પ્રાર્થના કરતા, મંદિરનું જે કામ હોય એ બધું કરતા. અને હવે આવ્યો કળિયુગ, અને કળિયુગમાં બી આવ્યો અત્યારે કોરોના કાળ, તો જેમાં મંદિર બી બંધ થઈ ગયા. તો હવે આપણે શું કરવાનું? તો કે ભાઈ કળિયુગમાં ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે હરે કૃષ્ણનો જાપ કરવો એ સૌથી મોટી ભગવાનની ભક્તિ છે. એ સૌથી મોટું ભગવાન માટે આપણે બલિદાન અથવા કર્તવ્ય અથવા યજ્ઞ આપણે કહી શકીએ. એના સિવાય બીજું કોઈ છે જ નહીં. હવે આ હરે કૃષ્ણ નામનો જે જપ કરવાનો છે એ આપણને શાસ્ત્રમાં ક્યાં ક્યાંથી એનો સંદર્ભ મળી આવે છે એ બી આપણે એકવાર જરાક જોઈ લઈએ. કારણ કે ડેફિનેટલી બધાના મનમાં પ્રશ્ન થાય કે ભાઈ તમે એમ કેમ કહેશો કે હરિકૃષ્ણ નામ કળિયુગમાં કરી શકાય? તો એ પણ બધું શાસ્ત્રમાં લખેલું છે, એના સંદર્ભમાંથી આપણે તારવી લઈએ. સૌથી પ્રથમ તો ભગવદ્ ગીતા આપણે જયારે 10મો અધ્યાય લેશું કે જે વિભૂતિ વર્ણન છે, એમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે 25મા શ્લોકમાં કીધેલું છે કે ભાઈ હરે કૃષ્ણ નામનો મંત્ર જે એક ભક્તિ માર્ગનો રસ્તો છે અને એ બધાએ કરવો જોઈએ. તો ડેફિનેટલી આ પ્રમાણે આપણે મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ. મંત્ર ઉચ્ચારણ કર્યા પહેલા આપણે જે ઇન્ટ્રોડક્ટરી મંત્ર જે છે એ આપણે લઈ શકીએ છીએ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસદિ ગૌરવ ભક્ત વૃંદા. આપણે જયારે 6ઠ્ઠો અધ્યાય લેશું ત્યારે આનો પણ મિનિંગ આપણે ત્યારે ક્લિયર કરશું કે આમાં 5 જણના નામ આવેલા છે, એ કોણ કોણ કોને કોને રિપ્રેઝન્ટ કરે છે. અને ત્યાર પછી આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, આ આપણે 108 વાર આપણે બોલવા જોઈએ અને એક માળા ત્યારે કમ્પ્લીટ થાય. તો ડેફિનેટલી આપ સૌને હું વિનંતી કરીશ કે આજથી જ આપણે એક માળા કરવાનો નિયમ કરી લ્યો. જે લોકો વધારે માળા કરતા હોય ડેફિનેટલી બહુ જ સારું, અને આપણો એક અલ્ટિમેટલી ગોલ હોવો જોઈએ કે આખા દિવસમાં 16 માળા કરવાની. તો હવે હજી ઓર સંદર્ભમાં જોઈ લઈએ આપણે એસબી એટલે કે શ્રીમદ ભાગવતમ. શ્રીમદ ભાગવતમના 11મા સ્કંદમાં 5મા અધ્યાયમાં 32મા શ્લોકમાં પણ આ જ રીતે લખેલું છે કે ભાઈ હરે કૃષ્ણ નામનો જપ કરવો એ એક જ મોક્ષદાયક છે. આ જે મંત્ર જે છે ને બ્રહ્માજીએ આપેલો છે, અને ચૈતન્ય મહાપ્રભુજીએ આ મંત્રને બહુ પ્રચાર કર્યો છે અને બહુ સરસ રીતે બધા વચ્ચે ફેલાવ્યો છે. અને એટલા માટે આપણે ઘણીવાર લોકો એ માન્યતાથી ચાલે છે કે આ મંત્ર ઇસ્કોનનો ને એવી રીતે છે, પણ એકચ્યુઅલી આ મંત્ર ઓરિજિનલ થયો છે બ્રહ્માજીથી. બ્રહ્માજીએ આ મંત્ર આપેલો છે અને આ વધારે પ્રચલિત અને ચલિત તરીકે ચૈતન્ય મહાપ્રભુએ કરેલો છે. પછી ડેફિનેટલી આપણે પુરાણમાં બી એનો રેફરન્સ મળી જાય છે કે ભાઈ બ્રહ્માદિર્પીય પુરાણ કરીને નામ છે, નામે થોડું ડિફિકલ્ટ છે, તો એમાં પણ એ જ લખેલું છે કે ભાઈ કળિયુગમાં હરિનામ અને હરિનામ દ્વારા મોક્ષ પ્રાપ્તિ કરી શકાય છે. હરિનામ સિવાય કળિયુગમાં મોક્ષનો બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. કૃષ્ણ અને કૃષ્ણનું નામ અવિભાજ્ય છે, એટલે કે બંને એક જ છે. એવી રીતે અવિભાજ્ય એટલે કે જેને આપણે અલગ ન કરી શકીએ. કળિયુગમાં કૃષ્ણ પોતે હરિનામના રૂપમાં અવતાર લે છે. સમગ્ર વિશ્વનો ઉદ્ધાર હરિનામ દ્વારા જ થઈ શકે છે. તો ડેફિનેટલી આપણે ભગવાનનું નામ જપ કરવો જોઈએ. જ્યારે હોય ત્યારે બસ ભગવાનના મનમાં નામ જ જપ કરીને રાખવાનો અને પૂરી શ્રદ્ધાથી અને આસ્થાથી. હવે કેવી રીતે નામ જપ કરવો ને એ પણ આપણે 6ઠ્ઠા અધ્યાયમાં ધ્યાન યુગમાં લેશું. એમાં ઘણા બધા ડૂઝ અને ડુ નોટ્સનું બી લિસ્ટ છે, આપણે તો એ લેશું. પણ ડેફિનેટલી આજથી બી ભલે થોડો ઘણો દોષ સાથે બી હોય પણ એટલીસ્ટ નામ જપ કરવાનું શરૂ કરી દો બસ. કારણ કે બહુ ઇઝી મંત્ર છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એટલો સરસ આનંદ મળશે, એટલી સરસ ખુશી થશે, એટલું સરસ મન શાંત થશે ને કે વાત ન પૂછો. તો આપ સૌને વિનંતી, પ્લીઝ આજથી માળા જપવાનું શરૂ કરી દેજો. એક કરતા હો તો બહુ જ સારું, એકથી વધારવાની કોશિશ કરજો અને ટાર્ગેટ બનાવજો 16નો. હવે આ બધી જ સમજાવ્યા પછી છે ને ભગવાન શ્રી કૃષ્ણ 19મા શ્લોકમાં બધું સમરાઇઝ કરે છે. અને સમરાઇઝ કરતા શું કે છે કે તેથી કર્મના ફળમાં આસક્ત થયા વગર ફળની આશા નથી રાખવાની. મનુષ્ય પોતાનું કર્તવ્ય સમજીને, એટલે કે એઝ અ મેટર ઓફ ડ્યુટી, પૂરી નિષ્ઠાપૂર્વક પૂરા તન મનની સાથે કર્તવ્ય કરવાનું છે. અને નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ. એટલે કે મરીએ ત્યાં સુધી આપણે કર્મ તો કરવાનું જ છે, કારણ કે શરીર એ નહીં ચાલે મરીએ ત્યાં સુધી. જેવું કર્મ કરવાનું બંધ કરશું, શ્વાસ લેવાનું બંધ કરશું, શરીર ગયું આપણું.
એટલે કે મરે ત્યાં સુધી આપણે કર્મ કરવાનું જ છે, અને જે આપણા સ્વભાવ પ્રમાણે ગુણ પ્રમાણે આપણે જો કર્મ આપણી બોડી પરમિટ કરતી હોય તો એ પ્રમાણે બી આપણે એમાં કર્મ કરતું જ રહેવું જોઈએ. જરૂરી નથી કે અમુક ઉંમર પછી આપણે પૈસા માટે જ કર્મ કરીએ, આપણે કંઈક સેવા માટે બી કર્મ કરી શકીએ. માની લો કોઈ હોય કે બી પોતે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ને બધું હોય, પણ એક લિમિટ બાંધી લે કે મારે આ વર્ષ સુધી હું પ્રોફેશનલી કામ કરીશ, અને એમાં પણ બધું ભગવાનની ભાવના લઈને જ કરતો હોય, પણ આ એજ પછી હું બધાને ફ્રી સર્વિસ આપીશ, જે મારી પાસે એડવાઇસ લેવા આવે બધાને ફ્રી ઓફ ચાર્જ. તો એ પણ ભગવાન કર્મમાં જ એક્ટિવ થયા, પણ બધા કર્મ ડિવોટેડ થઈ ગયા કૃષ્ણને ભાવનાથી. પણ કામ કરી રાખવાનું, કામ કોઈ દી છોડવાનું નહીં. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 3 રીતે આપણને સમજાવે છે, જે ઓલરેડી બધાને આપણને કહી દીધું, આપણે સમજી ગયા. હવે એનું કારણ બી બતાવે છે, કારણ કે અનાસક્ત રહીને કર્મ કરવાથી પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે. એટલે પરમેશ્વરની પ્રાપ્તિ એટલે શું? તો કે મુક્તિ. અને જો આ રીતે કર્મ ન કરીએ તો ભગવાન શ્રી કૃષ્ણ ઓલરેડી આપણને શું કીધું? તો કે ભાઈ એનાથી બંધન મુક્ત કર્મ થાય છે, એટલે કે આ દુનિયામાં ફરીથી પાછા આવવાનું છે. એટલે કે આખી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ 19મા શ્લોકમાં સમરાઇઝ કરી દીધી. હવે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા એક થોડુંક ફૂલ સ્ટોપ મૂકે છે, અને થોડીક હવે બીજી 2-3 ચીજ બીજી સમજાવે છે કર્મના રિલેશનમાં જ આપણને. પણ બેઝિક ચીજ આ જ હતી આપણે. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ 21મા શ્લોકમાં કે ભાઈ મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય માણસો કરે છે, અને ઉદાહરણ આચરણ દ્વારા તે જ આદર્શ પ્રસ્થાપિત કરે છે, તેમનું સમગ્ર જગત અનુસરણ કરે છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ શું છે કે ભાઈ આજે જેમ કે તું એક સમાજમાં સારો એવો આગળ પડતો ક્ષત્રિય છે, સારી એવી વિદ્યા છે, સારી એવી તારામાં કુશળતા છે, બધું જે છે. હવે આજે જે તું દાખલો બેસાડીશ ને એ જ જોઈને તને બધા અનુસરશે. એમ નહીં કે ભાઈ વિચારશે કે ભાઈ અર્જુને તો કરુણા દેખાડી, દયા દેખાડી અને યુદ્ધ છોડી દીધું અને બધું એમ કરીને વયો ગયો. પણ એ બધા ઉલટું જ જોશે. બધા જોશે કે ક્ષત્રિય હતો, સામે એને બધા લલકારતા હતા અને એને પોતાનો સ્વધર્મ નો નિભાવ્યો. તો ડેફિનેટલી એવો ટાઈપનો દાખલો તારે બેસાડવાની જરૂર નથી, કારણ કે જો એવી ટાઈપનો દાખલો બેસાડીશ તો સમાજ લોકો એવું બધું અનુસરશે અને એનું અનુકરણ કરશે. અને આના સંદર્ભમાં છે ને આપણે જે ગઈકાલે એક જણે પ્રશ્ન પૂછ્યો હતો કે ભાઈ છોકરાઓ મોબાઈલ લે છે, તો એના સંદર્ભમાં અમે જવાબ આપ્યો હતો કે ભાઈ કન્ટિન્યુઅસ મોબાઈલમાં એક્ટિવ રહે છે તો આપણે કેવી રીતે એને છોડાવવો જોઈએ. તો મેં કીધું હતું કે સૌથી પહેલા આપણે પોતે આચરણ કરવું જોઈએ કે આપણે પેલા મોબાઈલમાં આપણે કેટલો ટાઈમ આપીએ છીએ. ત્યાર પછી આપણે જઈને એને કહી શકીએ કે ભાઈ તું મોબાઈલમાં ઓછો ટાઈમ આપ, અથવા તો મોબાઈલને થોડો દૂર રાખ, અથવા તો મોબાઈલ છોડીને બી બીજી બધી એક્ટિવિટી કર. જ્યારે હું પોતે જ મોબાઈલમાં 24 કલાકમાંથી 20 કલાક મોબાઈલમાં બિઝી રહેતો, રાતના સૂતી વખતે બી ઉઠીને મોબાઈલમાં ઉઠી જાઉં અને જાગું અને એમાં પ્રવૃત્ત રહું, તો પછી એવો કોઈ હું બીજાને મને ભાષણ દેવાનો કોઈ અર્થ નથી. આજે જેમ કે મેં બધાને કીધું કે ભાઈ આપણે 16 માળા કરવાની એક ટાર્ગેટ બનાવવાનું છે, પણ જ્યાં સુધી હું પોતે 16 માળા ન કરતો હોઉં ત્યાં સુધી હું મારા શબ્દોનો કોઈ મતલબ નથી. ખાલી બોલી ખાતર મેં બોલી લીધું, પણ આજે હું 16 માળા કરું છું ડેઈલી, ત્યારે જઈને હું તમને કહી શકું છું કે ભાઈ તમે પણ તમારા જીવનનું લક્ષ્ય 16 માળાનો ટાર્ગેટ બનાવો તો બહુ સારું. તો જેથી કરીને આ પીએને બનાવી શકો છો, બાકી નહીં તો મારા શબ્દોનો કોઈ અસર થવાની નથી. તો એવી જ રીતે આપણે પણ આપણી લાઈફમાં આપણા છોકરાઓને કે કોઈને બી આપણે સમજાવવા પહેલા આપણે વિચારવું જોઈએ કે આપણે પોતે એનું પાલન કરીએ છીએ કે નહીં. અને જો એ પાલન કરતા હોઈએ, આપણે સૌથી પહેલા તો દાખલો આપણા નેક્સ્ટ જનરેશન માટે એ રીતે બેસાડવાનો છે કે ભાઈ જો મેં આ કરીને દેખાડ્યું છે, મને આ યોગ્ય લાગ્યું હતું, મને આ બેનિફિટ થયા છે, હવે આ રીતે તું જો વરત તો સારું, ન વરત તો પછી આપણે જેમ છે ભાઈ ઓકે એ પણ આપણે છોડી દેવાનું. આપણે ત્યાં પણ એના ઉપર થોપવાનું નહીં, આમ જ કર ને એમ જ કર ને આમ કર્યું. પણ જે સમજદાર માણસો જે છે એ લોકો ઓટોમેટિકલી એને ફોલો કરે. જે પ્રમાણે અહીંયા પિક્ચરમાં આપેલું છે એક આગળ બતક છે, બધા લોકો એને ફોલો કરે છે. તો સમજદાર માણસો હંમેશા ફોલો કરવાના છે. કે છે ને કે સમજદાર માણસો 4 ટાઈપના હોય. એક તો ભાઈ સામેવાળાનું આપણે જોઈને પોતે અનુસરે, સામેવાળાનું સાંભળીને અનુસરે, અથવા તો સામેવાળાના અનુભવથી અનુસરે. અને જો આ ત્રણેયમાંથી ગયેલો ગુજરેલો માણસ હોય તો એ ચોથા ટાઈપનો માણસ એ જયારે પોતાના ઉપર વીતે ને ત્યારે જઈને સુધરે. પણ જે સાણા માણસો હોય એ બધાનું બીજાનું જોઈ અને સમજીને સરસ રીતે જ્ઞાન મેળવી લે અને એનું અનુકરણ કરે. તો ડેફિનેટલી આપણે પણ આપણે એ જ રીતે કરવું જોઈએ. આ પણ એક આપણી લાઈફસ્ટાઈલ માટેનો એક સરસ મજાનો ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોક દ્વારા આપણને સમજાવે છે કે પહેલા આપણે આચરણ કરવાનું, પછી બીજાને જ્ઞાન દેવાનું. બાકી મફતની એડવાઇસ દેવાથી કોઈ ફાયદો નથી. તો આપણે વોટ્સઅપ ગુરુ આજે છે જ ઓલરેડી, એમાં તો ઘણું બધું જ્ઞાન મળી જાય છે, પણ જો આચરણ કરેલું જ્ઞાન હોય તો એની અસર થાય છે. હવે 26મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે વિદ્વાન મનુષ્ય. હવે આવી ગયા ને ભગવાન શ્રી કૃષ્ણ કહે વિદ્વાન મનુષ્ય એટલે એ કોણ? એટલે કે વિદ્વાન મનુષ્યો માટે આ જે છે
કે જેને આત્મજ્ઞાન છે, ભગવાનનું જ્ઞાન છે, ભગવાનનું ઐશ્વર્ય જ્ઞાન છે, કર્મ કેવી રીતે કરવા એ બધું જ્ઞાન છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણને વિદ્વાન મનુષ્ય કહે છે. એટલે કે વિદ્વાન મનુષ્ય સકામ કર્મોમાં આસક્ત એવા અજ્ઞાની લોકોના મનને વિચલિત કરવા જોઈએ નહીં. આ શ્લોકમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ રીતે ડિફરન્શિએટ કરી દે છે જ્ઞાની અને અજ્ઞાની માણસોનું, વિદ્વાન માણસો અને આપણે જે મૂર્ખ માણસો એ ટાઈપના. કે ભાઈ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે વિદ્વાન માણસો અથવા જે જ્ઞાની માણસો જે છે અને મૂર્ખ અથવા તો જે અજ્ઞાની માણસો જે છે એ લોકો શું કરતા હોય છે કે ભાઈ સકામ કર્મોમાં આસક્ત થઈને કંઈક ને કંઈક ઇન્ટરેસ્ટ ખાતર. શું ટાઈપના? 3 ટાઈપના ઇન્ટરેસ્ટ હોય કે ભાઈ આ ભૌતિક દુનિયામાં કાં તો એને માણસનું એટ્રેક્શન હોય, કાં તો એને ચીજ વસ્તુનું એટ્રેક્શન હોય, કાં એને જગ્યાનું એટ્રેક્શન હોય. અને હું આ મેળવી લઉં, અહીંયા વયો જાઉં, ઓલાને મળી લઉં, બસ એવી જ ટાઈપના એમાં આસક્ત થયેલા હોય. એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આસક્ત એવા અજ્ઞાની લોકોના મનને વિચલિત કરવા જોઈએ નહીં. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું કામ આમ કહે છે એ જોઈએ આપણે કે ભાઈ એ જે કરતો હોય ને એને કરવા દેવાનું, એને વિચલિત નહીં કરવાનો. એને ત્યાં જેને આપણે એમ નહીં કરવાનું કે એટલા જ માટે મેં ગઈકાલે એક્ઝામ કોઈકનો પ્રશ્ન હતો કે ભાઈ આપણે આમ કરીએ તો શું કામ કરવું, કે ભાઈ મેં ત્યારે જવાબ આપ્યો હતો કે ભાઈ આપણે ખાલી એને આપણા હિસાબે એને કઈને કરી દેવાનું, બરાબર છે, માનવું ન માનવું એની ઈચ્છા છે. તો એ આપણે આ શ્લોકના સંદર્ભમાં લઈ શકીએ છીએ કે ભાઈ એ લોકોને વિચલિત કરવા નહીં, પરંતુ તેમને કર્મનો ત્યાગ કરવા માટે પ્રોત્સાહન આપવું જોઈએ નહીં. એટલે કે તું આ કરસ એ ખોટું કર, નો કર, તો એ તો કરવાનું જ નથી. તમે જેવું એને કહેશો ને કે ભાઈ તું આ કરસ એ ખોટું છે, નો કર, એને બંધ કર અને આ કર, કોઈ દી નહીં કરી. લખીને રાખો, આઈ બેટ ઓન ધેટ, હી વિલ નેવર ડુ ધેટ, શી વિલ નેવર ડુ ધેટ. પણ તમે એને બીજી રીતે વાળવાની કોશિશ કરશો ને, જે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને સમજાવે છે, પરંતુ ભક્તિભાવપૂર્વક કર્મમાં વ્યસ્ત રહેવા પ્રેરણા આપવી જોઈએ કે જેથી ધીરે ધીરે કૃષ્ણ ભવમાં વિકાસ થઈ શકે છે. આ તો એક આપણે દ્રષ્ટાંત છે ભક્તિ રૂપનો, પણ જો એવી બીજી કોઈ બી એક્ટિવિટીઝ આપણે કોઈ માણસને પ્રેરિત કરવી હોય તો એના માટે આપણે એને ઇન્સ્પિરેશન આપી શકીએ, પ્રેરણા આપી શકીએ કે ભાઈ જો તું આ કરસ, ઓકે, તારા મરજી પ્રમાણે કરસ, બરાબર છે, પણ આની સામે આ જો આ માણસે આવી રીતે આમ કર્યું, એને આટલો ફાયદો થયો, આટલું નુકસાન થયું, એને આટલો લાભ થયો, એને આટલી સિદ્ધિ પામી, એને આમ કર્યું, તો તને શું લાગે છે એને સારું કર્યું કે ખોટું કર્યું? એટલે આવી રીતે આમ છે ને થોડું થોડું કે નહીં કે વર્ડ વાપરીશું સ્લો પોઈઝન જેવું. ભલે આપણે પોઈઝન નથી, આપણે એને અમૃત આપીએ છીએ, પણ એ આવી રીતે આસ્તે આસ્તે છે ને એના મનમાં આપણે પરોવવાનું કે ભાઈ આસ્તે આસ્તે જેમ આપણે એમ સિલાઈ કરતા હોય, એક એક સોય દોરો આમ કરતા કરતા આપણે આખી સરસ મજાની સિલાઈ કેમ થઈ ગઈ, તો એવી રીતે જયારે કોઈ માણસની સ્થિતિ હોય, આપણે એને આસ્તે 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 આપણે સીવવાની કોશિશ કરવાની કે જેથી કરીને પ્રેરાય અને એ કામ કરવા થાય. પણ એક ઝાટકે તો ડેફિનેટલી થવાનું જ નથી. તો આ પણ એક બહુ મોટી ઇમ્પોર્ટન્ટ લર્નિંગ્સ છે એઝ અ પેરેન્ટ્સ તરીકે, કે જે આપણે નેક્સ્ટ જનરેશન માટે અથવા તો સમાજ માટે કોઈને પણ આપણે જો સુધારવા હોય તો આ રીતે આપણે સુધારી શકીએ. એક ઝાટકે કોઈ દી કઈ થવાનું નથી. હવે ભગવાન શ્રી કૃષ્ણ 27મા શ્લોકમાં કહે છે, જીવ મિથ્યા અહંકારના પ્રભાવથી મોહગ્રસ્ત થઈને પોતાની જાતને સમગ્ર કાર્યોનો કરતા માની લે છે, પણ હકીકતમાં ભૌતિક પ્રકૃતિના 3 ગુણો દ્વારા થાય છે. હવે અહીંયા જેનો પ્રશ્ન હશે ને કે ભાઈ કોણ કરતા છે, હું છું, આત્મા છે કે ભાઈ ત્રિગુણી માયા છે કે કોઈ બીજું કોઈ છે, એ બધાના પ્રશ્નોના સવાલના જવાબ શરૂ થઈ જશે. જેમ આપણે ગઈકાલે આત્મા કેવી રીતે માઇગ્રેટ થાય છે એના સંદર્ભમાં શરૂ કર્યું, અહીંયા આપણે કર્મના એટલે કે કર્તા અને કર્મ પ્રત્યેના જેના પ્રશ્નો હશે એના બધાના જવાબ શરૂ થઈ જશે. આ બધા 18મા અધ્યાય સુધી ચાલશે. તો જસ્ટ મેં તમને કીધું હતું કે કાગળ ને પેનની સાથે બધું રાખજો, નોટ કરતા જાજો અને પછી એક ચેન બનાવજો, લિંક બનાવજો, બધું ક્લિયર થઈ જશે. તો આપણે જેમ છે ને ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે છે કે ભાઈ ખોટો અહંકાર, ખોટો ઈગો સ્ટાઇલ આપણને કે ભાઈ આ ચીજ મેં કરી, આ ચીજ મારા કારણે થઈ, મેં આ બધું નોલેજ વાપર્યું, મેં આટલી મહેનત કરી, એટલે એ આપણે કરીને કરીએ છીએ કે પોતાની જાતને બધા કાર્યોનો આપણે કરતા માની બેસીએ છીએ. પણ ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે આપણે કરતા નથી, પણ શું છે, પણ હકીકતમાં ભૌતિક પ્રકૃતિના 3 ગુણો દ્વારા તે કરાવેલા. આપણે તો જસ્ટ એક નિમિત્ત બની જઈએ છીએ. આપણને લાગે છે કે મેં કર્યું, મેં આ મહેનત કરી એટલે આવી રીતે આમ થયું, પણ એકચ્યુઅલી ત્રિગુણી માયાના આપણે હેઠળ છીએ, એના કઠપુતળીની જેમ આપણે નાચ્યા કરીએ છીએ અને કરતા રહીએ છીએ. હવે આ ચીજ અત્યારે કદાચ ક્લિયર ન થાય તો એ કોઈ વાંધો નથી, કારણ કે આપણે જયારે 14મો અધ્યાય લેશું ગુણત્રી વિભાગીય, આખો ત્રિગુણી માયા ઉપર જ એ અધ્યાય છે. એમાં બહુ સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધું ચીજ સમજાવે છે આપણને. તો જસ્ટ એક આપણે ખાલી અત્યારે એટલું આમાંથી લર્નિંગ લેવાનું છે કે ભાઈ આપણે કોઈ જાતના કોઈ કરતા નથી, જે થાય છે બધું એ પ્રમાણે માયા હેઠળ થાય છે અને ભગવાનની મરજી પ્રમાણે થાય છે. આ પ્રમાણે આપણે શોર્ટમાં લર્નિંગ લઈ લઈએ, ડિટેલમાં આપણે ત્યારે સમજશું.
હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકમાં આપણને 36મા શ્લોકમાં જણાવે છે, અર્જુને કહ્યું કે એટલે આ સાંભળી લીધા પછી હવે અર્જુનનો પ્રશ્ન ઉભો થાય છે કે હે વૃષ્ણવંશી, જાણો કે બળજબરીથી, એટલે કે આ બળજબરી વડ છે અહીંયા, તેમાં પરોવાય હોય તે મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં પાપ કર્મ શા માટે પ્રેરિત કરે છે? એટલે ઘણી વાર શું છે, જેમ ભગવાન શ્રી કૃષ્ણે કીધું ને કે ત્રિગુણી માયાના હેઠળમાં એ સમજે છે કે હું પોતે કરતા છું, તો એવી જ રીતે ઘણી વાર ત્રિગુણી માયા જબરજસ્તી કોઈકને આમ ડ્રેગ ઓન કરે છે અથવા પુલ કરે છે, ખેંચે છે કે ભાઈ આ નેગેટિવ કાર્ય કરવામાં, પ્રવૃત્ત કરવા માટે. એટલે કે અર્જુનનો ડેફિનેટલી પ્રશ્ન ઉભો થાય છે કે આવું કેમ થાય છે કે એમ મને કોઈ ખેંચતું હોય, મને કોઈ બળજબરીથી ખેંચીને લઈ જતું હોય અને મને કોઈ પાપ કર્મમાં પ્રવૃત્ત કરવાનું કરતો હોય કે આ જઈને તો આ પાપ કર્મ કર, કેવી રીતે આવી રીતે કેમ થાય છે? તો આનો પણ ભગવાન શ્રી કૃષ્ણ સરસ મજાનો જવાબ આપે છે, જેમાં 3 દાખલા આપે છે અને 3 કમ્પેરિઝન દ્વારા સમજાવીને કોશિશ કરે છે અર્જુનને. તો 38મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, સૌપ્રથમ આપણે 3 દાખલા સમજી લઈએ કે શું કામે આપણે એવા ક્યારેક એવી નેગેટિવ એક્ટિવિટીમાં ઇન્વોલ્વ થઈ જઈએ છીએ કે જે આપણા બેઝિક ઇન્સ્ટિંક્ટ જે કહીએ ને, આપણા સ્વભાવની વિરુદ્ધ હોય છે. ઘણીવાર આપણે એવા કામ કરી બેસીએ છીએ. તો આમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેવી રીતે અગ્નિ ધુમાડાથી, હવે એક દ્રષ્ટાંત આપણે સમજીએ, જેમ કે માની લો કંઈક આગ લાગી હોય. હવે કંઈક આગ લાગી હોય ને તો સૌથી પહેલા આપણને શું છે, ધુમાડા એમાંથી નીકળતા દેખાય, આપણને આગ તરત નો દેખાય. પછી જયારે ધુમાડા વધારે નીકળી ગયા હોય અથવા આગ વધારે ફેલાઈ ગઈ હોય એમાંથી, અથવા આપણે એની નજીક જઈએ ત્યારે આપણને એકચ્યુઅલમાં આગ દેખાય, અથવા તો સ્ટાર્ટિંગમાં તો પહેલા આપણને ધુમાડા જ દેખાય, પછી આપણને આગ દેખાવાની કોશિશ કરે. એવી રીતે કે ભાઈ અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી, જેમ અહીંયા એક તમારે મિરરનો ફોટો છે, માની લો ધૂળને લાગેલી છે, આમાં તમે ચહેરો જોવાની કોશિશ કરો તો તમને કંઈ દેખાય જ નહીં. અથવા તો ભ્રૂણ ગર્ભાશયથી, એટલે કે આપણા ગર્ભાશય છે એક મેમ્બ્રમ અથવા એક મેમ્બ્રેન અથવા એક આવરણ દ્વારા કવર્ડ અપ હોય. હવે એની અંદર બાળક મોટું થતું હોય અથવા એમાં ગર્ભાશયમાં એ બાળક મોટું થતું હોય, નાડી દ્વારા એને બધો ખોરાક ને બધો મળતો હોય, એવી ટાઈપનું એ પિક્ચર છે. તો હવે આ ગર્ભાશયમાં શું છે કે ભાઈ બાળકને કઈ દેખાતું ન હોય, એ કઈ બહાર જોઈ ન શકે, એટલું સરસ મજાનું મેમ્બ્રેન ગર્ભાશયમાં કવર થતું હોય અને આસ્તે આસ્તે મોટું થતું હોય, પણ એને કાંઈ કરતા કાંઈ ન દેખાતું હોય. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 3 કમ્પેરિઝન આપે છે કે આપણને અગ્નિ પેલા સુકામે નથી દેખાતી, ધૂળવાળા અરીસામાં સુકામે ચહેરો નથી દેખાતો, અને ગર્ભાશયમાં જે બાળક હોય છે એને કેમ કઈ બહારની દુનિયા નથી દેખાતી. એવી રીતે 3 કમ્પેરિઝન આપીને અને 3 દાખલા આપીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેવી રીતે જીવાત્મા એટલે કે આપણી અંદરમાં જે આત્મા રહેલી છે, આ કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત છે. ક્યાં કામ વડે? તો કે એ 3 કામ વડે ભૌતિક દુનિયાની, કાં તો આપણે ચીજ વસ્તુનું એટ્રેક્શન છે, કાં માણસનું એટ્રેક્શન છે, કાં પછી આપણને જગ્યાનું એટ્રેક્શન છે, અને વિભિન્ન માત્રામાં. એટલે કે બહુ જ એટ્રેક્શન હોય તો થોડું ઘણું આપણને સાવ કાંઈ જ દેખાય ને, ટોટલી આપણે અજ્ઞાનના અંધકારમાં જીવતા હોઈએ, અને થોડું ઘણું ઓછું એટ્રેક્શન હોય, આપણને આપણે કંટ્રોલમાં મેળવેલું હોય તો આપણને એ પ્રમાણે અલગ અલગ માત્રામાં બધાનું જ્ઞાન અજ્ઞાન ને બધું પ્રવૃત્ત થાય. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 38મા શ્લોકમાં સમજાવે છે આપણને. હવે ભગવાન શ્રી કૃષ્ણ 41મા શ્લોકમાં કહે છે કે માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં જ ઇન્દ્રિયોનું નિયમન કરીને પાપના આ મહાન પ્રત્યેક કામનું દમન કર. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ બે ચીજ કહે છે કે ઇનિશિયલી, એટલે કે સ્ટાર્ટિંગમાં જ બધા ઇન્દ્રિયોના વશ ઉપર, ઇન્દ્રિયોના વિષયો ઉપર, શરીર સુખ માટેના જે બધા ભૌતિક દુનિયામાં આકર્ષણો છે એના ઉપર દમન કરીને એના ઉપર કંટ્રોલ મેળવ, અને જ્ઞાન તથા આત્મ સાક્ષાત્કારના વિનાશ કરતાનો વધ કર. એટલે કે આ બધાને ભગવાન શ્રી કૃષ્ણ શેની સાથે કમ્પેરિઝન કરે છે? તો કે જ્ઞાન અને આત્મ સાક્ષાત્કાર એટલે કે મુક્તિને બધાના એનો વિનાશ કરતા છે. કોણ જ વિનાશ કરતા છે? તો ત્યાં ભૌતિક દુનિયાની મોહ માયાને એટ્રેક્શન. શેના 3 મોહ માયાને એટ્રેક્શન છે? તો કે ચીજ વસ્તુનો, માણસોનો અને જગ્યાનો. અને એને ભગવાન શ્રી કૃષ્ણ સોલ્યુશન તરીકે શું કહે છે? તો કે ભાઈ શરૂઆતમાં જ એનું કંટ્રોલ કર. હવે શરૂઆતના મિનિંગ આપણે 2 રીતે લઈ શકીએ. એક તો આપણા મનમાં જયારે આવા બધા આકર્ષણો બધા આવે ત્યાં જ આપણે બેરિયર લગાડી દીધું, ફૂલ સ્ટોપ લગાડી દીધું કે ભાઈ હટ, આ બધું મને કઈ મતલબ નથી, મને કઈ જોતું નથી, મને કઈ નથી એટ્રેક્શન નથી. એવી રીતે આપણી સામે મીઠાઈ લાવી અને આપણે એવોઇડ કરી નાખી, ભાઈ મને કઈ મીઠાઈથી મતલબ નથી, એવી રીતે. અથવા તો બીજી રીતે છે શરૂઆતમાં, એટલે કે ભાઈ જયારે જાગ્યા ત્યારથી સવાર, આજ સુધી આપણને માની લો જ્ઞાન નહોતું અને આજથી માની લો આપણને જ્ઞાન મળ્યું, તો જે મેં નાના બચ્ચાઓનો ફોટો છે એવી જ રીતે આપણે પણ આજથી જ આપણે હરિનામનો જપ કરવાનો, એક માળા કરવાનો શરૂઆત કરી દેવાનું. આ રીતે 2 ના મિનિંગ થઈ શકે શરૂઆતમાં જ, કે ભાઈ જાગ્યા ત્યારથી સવાર, અને જેવી ઈચ્છા માંગ થાય ત્યાં જ એને દાટી દેવાની આપણે. તો ડેફિનેટલી આપણા મુક્તિના માર્ગો ખુલ્લા છે.
હવે ભગવાન શ્રી કૃષ્ણ 42માં શ્લોકમાં કહે છે આ ચીજને આખી સમજાવવા માટે, અને આ શ્લોક તો કહીએ ને બહુ જ સરસ શ્લોક છે આપણે, કે કર્મેન્દ્રિય જળ પદાર્થ કરતા ચડિયાતી છે, મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે, બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે, અને તે આત્મા બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠતર છે. હવે આ ચીજમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ સ્થૂળથી સૂક્ષ્મ અને સૂક્ષ્મથી સ્થૂળ આખી જર્ની જે છે ને આપણને કરી દે છે. એટલે કે આપણે કહી શકીએ કે ભાઈ મેક્રોથી માઇક્રો અને માઇક્રોથી પાછું મેક્રો, એવી રીતે આખી જર્ની આપણને કરાવે છે. અને સાથે સાથે આપણને કમ્બાઇન્ડ શું કરે છે એમાં, કે ભાઈ જે આપણી મેક્રો જે છે અથવા તો જે સ્થૂળ ચીજ છે એ સૌથી કમજોર અને સૌથી દુર્બળ છે, અને જે સૌથી સૂક્ષ્મ અથવા તો જે સૌથી માઇક્રો જે છે એ સૌથી વધારે પાવરફુલ છે. એ આપણને અહીંયા દ્રષ્ટાંત સમજાવે છે. હવે એ આપણે સમજી લઈએ કે સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, અલગ અલગ 4 ટાઈપની કમ્પેરિઝન ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આપણને સમજાવે છે. કર્મેન્દ્રિય જળ પદાર્થ, એટલે જળ પદાર્થ એટલે શું, આ ભૌતિક દુનિયાના મોહ માયા એટ્રેક્શન ની બધું જળ પદાર્થ આપણે કહી શકીએ, કારણ કે એમાં છે શું, બધું કઈ છે જ નહીં જોવા જઈએ તો, એટલે કે બધા જળ પદાર્થ. અને પછી આવે છે કર્મેન્દ્રિય, મીન્સ આપણે જ્ઞાનેન્દ્રિય બી આવી ગઈ, એટલે કે કર્મેન્દ્રિય આ જળ પદાર્થ કરતા ચડિયાતી છે. એટલે કે આ બધી ભૌતિક દુનિયામાં જે બધી ચીજ વસ્તુઓ છે એના કરતા આપણી જે જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિય છે એ વધારે પાવરફુલ છે. ઓકે, એટલે કે આ બધું જે બહુ વિશાળ આપણને જે બધું દેખાય છે ને એ સૌથી થયું મેક્રો, પણ એ સૌથી વધારે કમજોર ચીજ છે. અને એનાથી આપણે થયું આપણી જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો એનાથી સૂક્ષ્મ થઈ, પણ એના કરતા પાવરફુલ છે. અને પછી હવે બીજી કમ્પેરિઝનમાં કે છે મન ઇન્દ્રિયો કરતા, એટલે ઇન્દ્રિયોમાં જ્ઞાનેન્દ્રિયો કર્મેન્દ્રિયો આવી ગયો, જે ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે ભૌતિક દુનિયા કરતા એટલે કે જળ પદાર્થ કરતા વધારે સૂક્ષ્મ છે પણ પાવરફુલ છે. હવે એના કરતા પણ વધારે છે સૂક્ષ્મ શું છે, તો કે મન. અને મન કે છે કે મન ઇન્દ્રિયો કરતા પણ વધારે ઉચ્ચતર અથવા પાવરફુલ છે. બીજી કમ્પેરિઝન થઈ. હવે ત્રીજી કમ્પેરિઝન પાછું, બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે, એટલે કે આપણું મન કરતા પણ બુદ્ધિ આપણી વધારે ઉચ્ચતર છે. એટલે કે મન કરતા પણ માઇક્રો આપણે કહી શકીએ કે જે બુદ્ધિ છે, બુદ્ધિને આપણે અવ્યક્ત છે. આપણે માઇન્ડ છે, બ્રેઇન છે, પણ બુદ્ધિ નામની કોઈ આપણે એને કોઈ ટેન્જિબલ થિંગ્સ નથી, એટલે કે અવ્યક્ત થઈ શકીએ, એને આપણે કોઈ સ્પર્શી ન શકીએ, એ પણ એના કરતા પણ ઉચ્ચતર છે મન કરતા બી. અને લાસ્ટમાં ચોથી કમ્પેરિઝનમાં પછી કે છે અને તે આત્મા બુદ્ધિ કરતા પણ વધારે, ને સૌથી માઇક્રોમાં માઇક્રો આપણે આત્મા છે, જે આપણે ગઈકાલે સાઈઝ જોઈ ગયા હતા, એક વાળના 10,000માં ભાગમાં જેટલી છે એટલી માઇક્રો છે, પણ સૌથી વધારે એટલે કે બુદ્ધિ કરતા બી પાવરફુલ છે. કેટલી સરસ જર્ની ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક શ્લોકમાં 4 કમ્પેરિઝન દ્વારા ક્યાંથી ક્યાં લઈ જાય છે અને કેવી રીતે આપણને બધું સમજાવે છે. તો હવે આપણે જોઈએ કે આપણે આ રીતે આપણે કેવી રીતે આને એપ્લાય કરવાની, કારણ કે જાણી લીધા પછી એને એપ્લાય કરવું વધારે જરૂરી છે. તો આ જે છે આપણે પિક્ટોરિયલ રિપ્રેઝન્ટેશન છે. આ બધા આપણે ઇન્દ્રિયો છે, આપણી 5 ઇન્દ્રિયો આવી ગઈ, જેમાં આપણે જ્ઞાનેન્દ્રિય કર્મેન્દ્રિય આપણે લઈ શકીએ આપણે, અને બહારની બધી જે ભૌતિક દુનિયા જે છે જે જળ પદાર્થ હોય. હવે આ બધા જે ઇન્દ્રિયોને કંટ્રોલમાં એટલે વશમાં કોણ કરે અથવા એને લગામ કોણ લગાડે ઘોડાને, તો કે આ બધી જે દોરી દ્વારા. હવે દોરી દ્વારા બધી લગામ કોણ લગાડે છે, તો કે અહીંયા આપણું જે આ જે બધા લગાડે તો આવી ગયું, અહીંયા આપણે મન, એટલે કે આ બધા ઇન્દ્રિયો કરતા પાવરફુલ આપણું મન થઈ ગયું. હવે મન કરતા બી મનને આપણે લગામ કેવી રીતે લગાડીએ, આપણે બુદ્ધિ વાપરીને આપણે લગામ લગાડીએ, અને મનને આપણે ટ્રેન કરીએ કે ભાઈ ના મન તું આ ખોટું કરસ, આવી રીતે થતું, આપણે એમાં આપણે બુદ્ધિ એપ્લાય કરીએ. એટલે કે બુદ્ધિ આ બધા દોરડાને કંટ્રોલ કરે છે, બધા ઘોડા ઉપર લગામ લગાવે છે. અને આ રીતે જો આપણે સરસ રીતે કરતા હોઈએ તો પછી આપણી આત્મા બહુ સંતુષ્ટ હોય. પણ ડેફિનેટલી આપણે કરીએ છીએ શું, એટલે આપણી પાછળ બેઠેલી આત્માની પોઝિશન જુઓ કેટલી ભયજનક સ્થિતિમાં છે. આપણે તો બધા આકર્ષણ અને મોહમાં જેમાં લિપટાયેલા છીએ. આ બધા જે દોરડા જે છે એકદમ ઢીલા છે, જ્યાં ઘોડા જાય ત્યાં આપણે જતા રહીએ છીએ આગળ પાછળ એમ. અને આપણી બુદ્ધિ પણ આપણે એમાં કોઈ આપણે લગાડતા નથી, આ જોયું તો આ કર્યું, આ કર્યું તો ઓલું કર્યું, એમ કરીને આપણે ચાલીએ છીએ. અને પાછળ આપણી આત્માની સ્થિતિ કેવી છે, કેટલી ભયાનક સ્થિતિ છે, કેટલી ડરેલી છે, આજે કેવી રીતે થાય છે. આ જસ્ટ એનો પિક્ચોરિકલ રિપ્રેઝન્ટેશન છે. હવે આપણે જોઈ લઈએ કે મોરલેસ આપણે અધ્યાય આપણે ઓલમોસ્ટ કવર કરી લીધો છે, કે ભાઈ આજની તારીખમાં આપણે ઓલમોસ્ટ છેલ્લી સ્લાઇડ છે, કે આજની તારીખમાં આપણે કેવી રીતે બધું કર્મ કરીએ છીએ અને કેવી લાઈફસ્ટાઈલ આપણે જીવીએ છીએ. આ એક સ્લાઇડમાંથી આપણે ઘણું ખરું સમજી લેશું. એ આપણે પ્રેક્ટિકલ ચીજ છે. આપણે હવે સૌથી પહેલા આપણે આવે છે શારીરિક સ્તર. આપણે નીચેથી શરૂઆત કરીએ કે શારીરિક સ્તર એટલે કે શું, કે ભાઈ જે માણસ પોતાની ખાલી શરીર નિર્વાહ માટેની જરૂરિયાત પૂરતો જીવતો હોય ને, કે ભાઈ એને 2 ટાઈમની ખાવાની રોટલી મળી જાય એટલે એ સંતુષ્ટ, એનાથી આગળ એને ક્યાંય જોતું નથી. સુવાનું તો કે ભાઈ રસ્તામાં સુઈ ગયો, પતી ગયું.
કપડા વપડાની કઈ ચિંતા હોય નહીં, કાંઈ બી પહેરી લીધું કે કાંઈ બી ઓઢી લીધું કે કાંઈ બી કવર કરી લીધું, થઈ ગયું. એટલે કે શરીરને ખાલી શારીરિક સ્તર સુધી જીવતો હોય અને ખાલી ખાવાનું મળી ગયું એટલે એ ખુશ. પછી હવે એનાથી આગળ થોડોક માણસ હોય છે કે ભાઈ આપણે કહીએ ને રોટી કપડા और મકાન, એટલે કે વિષયાયુક્ત સ્તર, એટલે કે માની લો એને થોડુંક શરીરને ઢાંકવા માટે કંઈક વસ્ત્રોને બધાનું એરેન્જમેન્ટ કર્યું, પોતાની છત બનાવી અને માંદરડીઓ અને કે થોડી ઘણી બધી એની બધી જરૂરિયાતોને પૂરી કરી, એટલે કે શારીરિક અને વિષયાયુક્ત સ્તર સુધી. હવે આ શારીરિક સ્તર સુધીમાં જે માણસ જીવતો હોય ને એ માણસમાં અને જાનવરમાં કાંઈ ફરક નથી. કારણ કે જાનવર બી ક્યાંય બી સુઈ જાય છે, ગમે તે રીતે પોતાને ઢાંકી લે છે અને ગમે ત્યાંથી પોતાનું ખાવાનું રડી લે છે. તો એમાં ને એમાં કઈ ફરક ન થયો. અને જે થોડો ઘણો એ વિષયાયુક્ત સ્તર કે ભાઈ ઠીક છે, ઓકે, પણ હજી સુધી આપણે કહી ન શકીએ કે ભાઈ એનામાં ને જાનવરમાં કઈ બહુ વધારે ફરક છે. કેમ કે એને તો શું છે, બધા માણસોને બધાને જોયું એટલે પોતાનું તન ઢાંકવા અને શરીર ઢાંકવા ને બધું રહેવા કરવા અને ઠંડી ને વરસાદથી બચવા માટે એ પ્રમાણે પોતાને પ્રોટેક્શન કરે છે, પણ બાકી કોઈ ચીજ એ પ્રમાણે કરતો નથી. તો આ બધા બહુ નીચલા સ્તર થઈ ગયા આપણા રહેવાના. પણ હવે ડેફિનેટલી આપણે થોડાક માનસિક સ્તર ઉપર જઈએ કે આપણે કોઈક માણસ માની લો એને પોતાને શરીર બચાવી લીધું, બેઝિક નેસેસિટીઝ પૂરી કરી લીધી, હવે થોડું ઘણું ભૌતિક દુનિયાનું જ્ઞાન બધું મેળવી લીધું, ગ્રેજ્યુએટ છે, પોસ્ટ ગ્રેજ્યુએટ છે કે કોઈ સારી એવી પ્રોફેશનલ ડિગ્રી મેળવી, અને પોતે એને કહી શકીએ કે માનસિક સ્તર ઉપર, એટલે કે પોતાની બુદ્ધિ એપ્લાય કરીને એ પ્રમાણે થોડું ઘણું કંટ્રોલમાં રહીએ છીએ, મનને બી કંટ્રોલમાં રાખે છે, એ રીતે પોતાની જીવે છે. હવે આ લેવલ સુધી ઘણા લોકો, આપણે મેજોરિટી ઓફ ધ માણસો આજની તારીખમાં જીવે છે. હવે આ છે ને મિડલ લેવલ છે. હવે આ લેવલથી આપણે અધોગતિ કરવી કે આ લેવલથી આપણે દુર્ગતિ કરવી એ આપણા ઉપર છે. કારણ કે માની લો સારી એવી ડિગ્રી ને બધું મેળવી લીધું, પૈસા કમાવી લીધા અને આપણે સારું જ્ઞાન બી મેળવી લીધું, અને જ્ઞાન બી આપણે શેનું મેળવવાનું છે, તો કે ભાઈ આધ્યાત્મિક દુનિયાનું જ્ઞાન મેળવવાનું છે, નહીં કે ભાઈ આ બધી પ્રોફેશનલ ડિગ્રી ને આ બધી મેળવવાની, બધી આપણા શરીર સાથે વહી જવાની છે, કોઈ નથી આવવાની, પણ આધ્યાત્મિક જ્ઞાન જ આપણી સાથે આવવાનું છે. તો હવે માની લો આ લેવલ ઉપર પહોંચીને પોતે પૈસા બધું ભેગું કરી અને હવે પાછું પોતાની અધોગતિ કરે છે, બધું એમાં જ એન્જોયમેન્ટમાં ને એમાં જ લાગી જાય છે. તો એ બધું આપણે કહી શકીએ કે પોતે નીચલી વાળા લેવલમાં જાય છે. પણ હવે જે માણસ આ માનસિક સ્તરમાંથી ઉપર ઉઠવા ચાહે છે, ત્યારે એ પોતાની બુદ્ધિને સારી રીતે એપ્લાય કરે છે, થોડું ઘણું આધ્યાત્મિક જ્ઞાન લે છે. આ જેમ કે અત્યારે આપણે બધા અત્યારે આ લેવલમાં આપણે કમ્પેર કરી શકીએ કે આપણે આ લેવલમાંથી આ લેવલ જેમાં પહોંચવાની કોશિશ કરી રહ્યા છીએ, આપણે કરીએ અને આ રીતે જ્ઞાન મેળવીએ અને થોડું આપણે ઇમ્પ્લિમેન્ટેશન શરૂ કરીએ. કારણ કે જ્ઞાન મેળવ્યા પછી અલ્ટિમેટલી એને એપ્લાય કરવાનું છે. કારણ કે નોલેજ નોટ યુઝડ ઇઝ અ ગાર્બેજ, એ તો માઇન્ડમાં કચરો ભરવા જેવું છે ને, ડસ્ટબિન જેવું થયું. એને એપ્લાય કરવાનું. હવે એપ્લાય કરવા માટે આપણે થોડું ઘણું આધ્યાત્મિક સ્તર ઉપર આપણે કર્મ કરીએ, આપણા કેવી રીતે કર્મ કરવા આ રીતે બધું જાણી ગયા, આપણે એ રીતે કર્મ કરવાની કોશિશ કરીએ. એક માળાથી શરૂઆત કરીએ, એક માળાથી પછી કરતા હોય તો ઓર આસ્તે આસ્તે વધારીએ આપણે, અને આ રીતે બધું સરસ મજાનું આપણું કરીએ. ત્યારે આપણે કહી શકીએ કે આપણે માનસિક સ્તરમાંથી આસ્તે આસ્તે પ્રોગ્રેસ કરીને આપણે આધ્યાત્મિક સ્તરમાં સુધી આપણે જીવીએ છીએ. તો ડેફિનેટલી આપણે આખા અધ્યાયનો આ રીતે આપણે કઈ લાઈફસ્ટાઈલ જીવી રહ્યા છે, કઈ સ્તરની લાઈફસ્ટાઈલ જીવી રહ્યા છે, કયા લેવલ લાઈફસ્ટાઈલ જીવી રહ્યા છે, એ હવે આપણે ડિસાઈડ કરી શકીએ છીએ. અને હવે આપણે ક્યાં જવું છે એ પણ આપણને માર્ગદર્શન બી મળી ગયું છે. તો અહીં આપણો ચેપ્ટર અધ્યાય પૂરો થાય છે. અને આ તો આપણે સૌ જાણીએ જ છીએ કે પુણ્ય પવિત્ર કાર્યો સારી સ્વર્ગીય જાય છે, પાપ અશુભ નરકમાં જાય છે. જે વાવો તે ઉલાળશે, આપણે જે મતવાન સુખ અને સુખ આપણા ભૂતકાળ કર્મને કારણે છે. તો અહીં આપણો ત્રીજો અધ્યાય કર્મયોગ પૂરો થાય છે. હવે કોઈને પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. એમ તો ટાઈમ જ થઈ ગયું છે. હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ સર્વેને. ખૂબ ખૂબ ધન્યવાદ સાથે રહેવા બદલ. જય શ્રી કૃષ્ણ. રાધે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ માતાજી. જય શ્રી કોઈ પ્રશ્ન હોય તો કૃષ્ણ. લઈ હરે આપો. સર મારે એક જય શ્રી ક્વેશ્ચન કૃષ્ણ. પૂછ્યો છે. હા જી માતાજી. હા સર, કાલે જે એક લિંક આપી હતી ક્વિઝ માટેની, તો હા એમાં મારે લોગિન નથી થઈ શકતું. મારું ઈમેલ આઈડી મૂકું છું ને તો પણ નથી, ડેટાબેઝ સપોર્ટ નથી કરતું એવું આવે છે. આના માટે આપણે એક ગ્રુપમાં છે ને, એક તેજસ પ્રભુજી કરીને છે, એને તમે તેજસ પ્રભુજી આપ તો છો અત્યારે, તો આપ જરા ગાઈડ કરો ને એમને આ બધી ચીજ માટે મને. હરે કૃષ્ણ તેજસ પ્રભુજી. એનીવે ચાલો, તો હું છે ને ગ્રુપમાં આપણે તેજસ પ્રભુજી જે છે એમનો નંબર જે છે એમાં તો હું અલગથી નાખી દઈશ પાછો, તો તમે એને કોન્ટેક્ટ કરજો, એ તમને ગાઈડ કરી દેશે આ ચીજ માટે. ઓકે કારણ કે આ લોજિસ્ટિક પાર્ટ ને બધામાં એ લોકો ઇન્વોલ્વ છે તમારે. ઓકે ઓકે ઓકે. રાધે કૃષ્ણ. જી રૂપાલી માતાજી, આપનો હેન્ડ રેઝ છે. હરે કૃષ્ણ સર. હરે કૃષ્ણ. મારો સવાલ એ છે કે એમ કહેવાય છે કે આત્મા છે
એને કઈ સુખ નથી, દુઃખ નથી ને અગ્નિ બાળી નથી શકતો, તો આપણે આ જીવનમાં રહીને જે કર્મ કરીએ છીએ સારા કે કોઈ પણ ખરાબ, તો આપણે નેક્સ્ટ જન્મમાં એ કેરી ફોરવર્ડ થાય. જી માતાજી, કેરી ફોરવર્ડ થાય છે કર્મ. ઓકે. અને મેં તમને કીધું ને કે જેમ આત્મા અને કર્મ વચ્ચે આ બધા પ્રશ્ન કોમન છે, એ તમને 18મા અધ્યાય સુધી આના જવાબ મળતા રહેશે. પણ જેમ અત્યારે ખાલી શોર્ટમાં તમને કહી દઉં કે જે તમારો પ્રશ્ન જે છે આપણા કર્મ કેરી ફોરવર્ડ થાય છે કે નહીં, તો ડેફિનેટલી આપણા કર્મ કેરી ફોરવર્ડ થાય છે. અને આપણા કર્મની આપણને રિઝલ્ટ છે ને 4 ગતિમાં મળે છે. એના માટે જો આપણે એક એક્ઝામ્પલ આપું આપને, કે આપણે માની લો આંબાનું બીજ હોય. હવે આંબાનું બીજ આપણે વાવીએ તો એને મોટું થતા કેટલો બધો ટાઈમ લાગે? ઘણી વાર 2, 5, 10 વર્ષ લાગે, પછી જ એની ફળ આપે આપણને. તો હવે જયારે પહેલી વાર આપણે બીજ વાવી દીધું અને જે માણસ હોય, માની લો અમુક ઉંમર પછી એને બીજ વાવ્યું હોય અને પછી વયો જાય, તો હવે એનું ફળ તો એને આગલા વખતમાં મળવાનું હોય, એના ફળ જે થવાના હોય. હવે બીજું આપણે લેવલ નહીં કહી શકીએ કે ભાઈ બીજ વાવ્યા પછી એ આસ્તે આસ્તે આંબો ગ્રો થાય છે, અને ગ્રો આપ્યા પછી એટલે બીજું લેવલ, હવે ત્યાર પછી ફળ આપે છે. ત્રીજું લેવલ કે ભાઈ હવે આંબો માની લો પૂરેપૂરો ગ્રો થઈ ગયો છે, હવે એમાં ફળ આવવાના શરૂ થઈ ગયા છે. તો જે ફળ આવે છે તરત ને તરત પાકેલા ફળ નથી આવતા, પેલા એમાં કાચી કેરી આવે, પછી હવે પૂરેપૂરી આવી ગઈ હોય પછી ત્યારે આપણે કાચી કેરી તોડી અને પછી આપણે એને પકાવીએ, અને પાક્યા પછી આપણે એને ગ્રહણ કરી શકીએ છીએ. તો આ 4 લેવલ થી આ ફળના લેવલના એટલે કે 4 રીતે આપણા ક્રમ છે, કર્મ અલગ અલગ રીતે થયેલા હોય છે. કોક કર્મના ફળ આપણને હજી સીડ લેવલમાં અથવા બીજ લેવલમાં જ હોય છે, કે જે પાકતા હોય છે કે આપણે 1-2 જન્મ લાગી જાય, ત્યાર પછી જઈને આપણને ફળ મળે. બીજા કર્મ જે છે આપણા થોડા ઘણા ગ્રો થઈ ગયા હોય છે, પણ હજી એનું ફળ પાકવાની તૈયારીમાં નથી, તો હોઈ શકે આપણને થોડા વર્ષો પછી ફળ મળે. ત્રીજું પછી કે ભાઈ ઓલરેડી ફળ આવી ગયા છે, ધેટ મીન્સ કે આપણે પણ પાક્યા નથી, તો એનું ફળ આપણને થોડાક નજીક ભવિષ્યમાં આપણે જોઈ શકીએ છીએ. અને ચોથું જે ઇન્સ્ટન્ટ જે પાકેલા હોય છે આપણા કર્મ જે છે, એ પાકેલા ફળ રૂપે આપણે આજની તારીખમાં ભોગવીએ છીએ. આપણે એ રીતે આપણે અલગ અલગ રીતે થઈ શકીએ છીએ. હોઈ શકે આપણા ઘણા કર્મો એવા હશે કે જે હજી પાક્યા નથી, તો આપણને આવનારા વર્ષોમાં બી મળશે અથવા તો આપણા આગલા જન્મમાં બી મળશે, અને એ કેરી ફોરવર્ડ થાય છે આ રીતે. ઓકે સર, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ મોના માતા- પ્રભુજી. હરે કૃષ્ણ મોના માતાજી, આપનો હેન્ડ રેઝ છે. રૂપલ વાત કરું છું. હા બોલો માતાજી. પ્રભુજી, મને ખાલી એક ક્વેશ્ચન પૂછવો હતો કે આપે કહ્યું કે 16 માળા કરવાની, તો એ 16 ની પાછળ કોઈ લોજિકલ રીઝન છે? બીકોઝ 11 નહીં, 21 નહીં, તો 16 કેમ? હા, એની પાછળ બી લોજિકલ રીઝન છે. આપણે જયારે 6ઠ્ઠો અધ્યાય લેશું ને ત્યારે આપણે મને તમે યાદ દેવડાવજો, એ પણ હું તમને સમજાવીશ કે 16 માળાનું લોજિક શું છે આપણી. ઓકે ઓકે, શ્યોર. અત્યારે તમે કેટલી માળા કરો છો માતાજી? હું એકચ્યુઅલી ચાઇલ્ડહુડમાં કરતી હતી 16. હું બહુ નાની હતી ને ઇસ્કોન સાથે જોડાયેલી હતી, બટ ઘણા વર્ષોથી એક કે ને કે એક બ્રેક આવી ગયો છે, જે હમણાં આ ભાગવત રૂપ શીખવા રૂપી મારો એ બ્રેક તૂટ્યો છે. તો હવે હું આજથી 1 માળાથી સ્ટાર્ટ કરીશ પાછું. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી, પ્લીઝ શરૂ કરી દો. હા જી, થેન્ક યુ. મોના માતાજી, આપનો હેન્ડ રેઝ છે. હરે કૃષ્ણ મોના માતાજી, આપ મેં તો પૂછી શકો છો. પૂછ્યું ને પેલું કેરી ફોરવર્ડ વાળો, એ જ મેં ક્વેશ્ચન પૂછ્યું ના. અચ્છા, ઓકે. હા મહેશ પ્રભુજી, આપ બી પૂછી શકો છો, આપ તો અમારા જૂના જોગી છો. અચ્છા, આપ લોકોને જે અમારી સાથે છે બધા થોડુંક બેકગ્રાઉન્ડ ઇન્ટ્રોડક્શન આપી દઉં. મહેશ પ્રભુજી લગભગ જુલાઈ કે ઓગસ્ટ બેચ થી સાથે છે, અને આ લગભગ 4થી કે 5મી વાર કરી રહ્યા છે. અને એમને અમે લોકો બધા મળીને અર્જુન નું બિરુદ આપેલું છે. કારણ કે એટલા સરસ પ્રશ્ન પૂછે છે, અને પ્રશ્ન પૂછવાનો એનો જે ભાવાર્થ અને હેતુ છે ને એ પણ બહુ સારો છે. એ એવા હેતુથી પૂછે છે કે જેનાથી રૂપે જવાબ મળે તો બાકી બધા ભક્તોને પણ જાણકારી થાય. તો આ રીતે પ્રશ્ન પૂછે છે, અને મને પણ ઘણી બધા એમના પ્રશ્નોથી ઘણીવાર જાણવાની કોશિશ થાય છે કે ચાલો હજી આના માટે હું ઓર ડીપ જ્ઞાન મેળવું. તો ધન્યવાદ મહેશ પ્રભુજી, આપ પૂછી શકો છો. પ્રભુજી, મારો એક પ્રશ્ન છે કે પ્રાર્થના અને માગણી એનો તફાવત કેવી રીતે કરવો? જેમ કે આપણે કોઈ સારા કર્મો કરવાના, ઘરમાં કોઈ સારો પ્રસંગ હોય, પરીક્ષા આપવા જવું હોય, બહારગામ જવું હોય, તો આપણે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ કે મને એમાં સફળતા મળે. તો એ સફળતા મળે એમ કહીએ એનો અર્થ જ એમ છે કે એ માગણી કરી કહેવાય. તો એ પ્રાર્થના અને માગણી વચ્ચેનો તફાવત જરા સમજાવશો? પ્રભુજી, સૌથી પહેલા તો છે ને જેમ તમે કીધું ને કે ભાઈ આપણે
તીર્થયાત્રા ઉપર કે જઈએ છીએ અને મારી યાત્રા સફળ કરજો અથવા મને આ ફળ આપજો, તો તમે એ માગણી કરી. હવે એ તમે જે પ્રાર્થના કરો છો ત્યાં ખાલી તમે એમ કહો કે ભગવાન તારી ઈચ્છાથી મારી યાત્રા સફળ થશે, તારી ઈચ્છા પ્રમાણે જે ફળ મળવાનું હશે એ મળી જશે. તો આ તમે પ્રાર્થના કમ માગણી બંને ચીજ થઈ ગઈ, પણ બહુ સરસ વિનયપૂર્વક તમે શબ્દો વાપરા. પણ બીજી રીતમાં જો તમે વાપરો ને કે હે ભગવાન, હું આ પ્રાર્થના યાત્રા ઉપર જાઉં છું, મારી યાત્રા તો સફળ કરાવજે અને મારી યાત્રાનું મને આ ફળ આપજે, તો એ તમારે માગણી બી થઈ ગયા. ને જ્યાં તું માગણી કરતા હું તો એમ કહીશ કે તમે ભગવાનને ઓર્ડર કરો છો કે ભગવાન મારી યાત્રા સફળ કરાવશે અને મને આ ફળ આપજે. તો શું ભગવાન તમારી એના માટે બેઠા છે, તમારો ઓર્ડર માનવા માટે બેઠા છે? પણ જો તમે આ રીતે ભગવાનને કહો કે હે ભગવાન, હવે હું આ યાત્રાએ જાઉં છું અને તારી કૃપાથી, તારા આશીર્વાદથી હું એને તારા અર્પણ કરું છું અને અર્પણ કરાવતા હો અને ઈચ્છું છું કે તું મારી યાત્રા મને સફળ કરાવીશ અને જે કાંઈ પણ તારે જે ફળ આપવું હોય એ હું સ્વીકારું છું. તો આ રીતે કરો ને, એમાં તમારી પ્રાર્થના બી આવી ગઈ અને માગણી બી આવી ગઈ. અને એના કરતા વધારે ઓર તમને સરસ લેવલ કહું કે સૌથી પહેલા જયારે તમે કાંઈ બી ભગવાન પાસે બેઠા હો ને, તમારે ખાલી પ્રાર્થના જ કરવાની. કોઈ જાતની ડાયરેક્ટ અથવા ઇનડાયરેક્ટ, બીજા ભાવમાં જે તમને કીધું એમાં ઇનડાયરેક્ટ માગણી આવી ગઈ, પહેલા ભાવમાં ડાયરેક્ટ માગણી આવી ગઈ, બીજામાં ઇનડાયરેક્ટ માગણી આવી ગઈ, ત્રીજામાં તમારે ખાલી પ્રાર્થના જ કરવાની કે હે ભગવાન, તમારે છે ને પ્રાર્થનાની સાથે થેન્ક્સ કહેવાનું. હે ભગવાન, તારી કૃપા દ્રષ્ટિથી હું અત્યારે યાત્રા કરું છું અને તારી કૃપા દ્રષ્ટિ જે કાંઈ પણ થશે એ બધું મને સ્વીકાર્ય છે. બસ આ રીતે તમે કરો ને તો એ તમારી સૌથી સરસ મજાની પ્રાર્થના થઈ. ભગવાન પાસે કંઈ માગવાની જરૂર નથી. કારણ કે આપણે જોઈએ છીએ કે 9મા અધ્યાયમાં 22મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણે આપણને બહુ સરસ રીતે કીધેલું છે કે મારા ભક્તોને જે જોવે છે એની જરૂરિયાત હું પૂરી પાડું છું અને એની પાસે જે છે એનું રક્ષણ બી હું કરું છું. તો પછી આપણે શું કામે માગવું ભગવાન પાસે? એને તો બધું ખબર જ છે આપણને શું જોવે છે. ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી કોઈ ભાવે માગવાનું જ નહીં. બસ ખાલી સમર્પિત જ કરી રાખવાનું, સમર્પિત જ કરી રાખવાનું, અર્પિત જ કરી રાખવાનું. બસ તો તમે જેટલું આપશો ને એટલું તમને રિટર્નમાં વધારે આપશે. પ્રભુજી નાનપણથી શીખ્યા છે કે ઓન એન્ડ બિહાફ ઓફ યુ, એટલે એટલા માટે કહીએ છીએ કે એક તો ઈશ્વર સાયલેન્ટ લિસનર છે, પહેલી વસ્તુ એવું અમે માનીએ છીએ, અને બીજું ઓમની પ્રેઝન્સ છે. બરાબર? એટલે આપણે એમ કહીએ છીએ કોઈ પણ કાર્ય કરતા, દાખલા પેન હાથમાં ઉપાડીએ, લખીએ તો પ્રભુ આ પેનથી મારો કોઈનું હિત ન થાય અને સારું લખાણ થાય એવું મને સમજાવજો. પછી જજ હોય તો જજમેન્ટ આપતી વખતે પણ એવું કે, કેમ કે એના કાયદાના દાયરામાં રહીને ફરજ પ્રમાણે એને કરવાનું હોય છે. બરાબર? એમ દરેક વસ્તુમાં એ તો અમે નાનપણથી શીખ્યા. દાખલા તરીકે બાથરૂમ જઈએ તો કે હું ટોક્સિક કાઢું છું, મને હેલ્પ કરજે. એ તો અમે નાનપણથી શીખીએ કે ઓન એન્ડ બિહાફ ઓફ યુ, તમારી સાક્ષીએ અને તમારા હુકમથી હું આ કરી રહ્યો છું અને એ તમારા નોલેજમાં છે. એટલે આ વસ્તુ એક કેળવી લઈએ. ખાલી મારો પોતાનો અનુભવ છે કે ખાલી કોઈ 21 દિવસ કે 15 દિવસ ખાલી આવું કરે કે ઓન એન્ડ બિહાફ ઓફ યુ, ખૂબ જ સરસ પરિણામ મળે, ખૂબ જ સરસ પરિણામ મળે. ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુજી. આપે બધાને બહુ સરસ માર્ગદર્શન કર્યું છે અને એના માટે હું આપનો ધન્યવાદ આભારી છું. બહુ સરસ. અને આજે તમે મેથડ કહો છો ને 21 દિવસ મેથડ અપનાવવાની, બહુ પણ એ પણ સાચી મેથડ છે. કોઈ બી ચીજને 21 દિવસ કન્ટિન્યુ કરો તો ઓટોમેટિકલી હેબિટ બની જાય છે આપણે. બીજા કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જો કોઈ પ્રશ્ન ન હોય તો આપણે આજે વિરામ લઈએ. કાલનો અધ્યાય ચોથો અધ્યાય છે, જ્ઞાન યોગ છે, જે બહુ સરસ અધ્યાય છે. આપણે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. રીટા માતાજી, આપનો હેન્ડ રેઝ છે, કોઈ પ્રશ્ન છે કે પછી? મારે ક્વેશ્ચન, પ્રભુજી મારે ક્વેશ્ચન પૂછવું છે. અચ્છા, હા બોલો. તમે ચાર વેદનું તમે બોલ્યા, તેના વિશે તમે કઈ શીખવો છો ઇસ્કોનમાં કે? માતાજી ચાર વેદનો, હા, વેદના ક્લાસ ઇસ્કોન તરફ નથી આપણે. નથી. હા, અત્યારે એસ સચ નથી કોઈ આપણે. ઓકે, થેન્ક યુ. હરે કૃષ્ણ પ્રભુજી. એક નાનો પ્રશ્ન છે. હા બોલો. મન અને બુદ્ધિ શું ફરક છે અને કેવી રીતના આઈડેન્ટિફાય થઈ શકે? મન અને બુદ્ધિ બંને અવ્યક્ત છે. બંનેનું કોઈ ફિઝિકલ એક્ઝિસ્ટન્સ છે નહીં. સૌથી પહેલો તો એ ડિફરન્સ છે આપણે.
ઓકે એટલે જ હવે આઈડેન્ટિફાય કરવો મુશ્કેલ છે, તો કેવી રીતના આઈડેન્ટિફાય કરવું? ફિઝિકલ આઈડેન્ટિફાય કરવું મુશ્કેલ છે, પણ બાકી એ તમે એપરન્ટલી જુઓ તો બહુ ઇઝી છે તમારે. હવે હું તમને કહું કે માની લ્યો, અચ્છા તમને કઈ ચીજ ગમે છે કે નથી ગમતી એવો કોઈ મને દ્રષ્ટાંત આપો છો, જેથી કરીને તમને સમજાવું. કારણ કે પર્સનલ એક્ઝામ્પલ લેશું ને તો સમજવું તમને ઇઝી થઈ જશે. તમારી કોઈ બી ચીજ ગમતી અથવા અણગમતી નો મને કહો કે મને આ ચીજ બહુ ગમે છે અથવા આ ચીજ નથી ગમતી. નહીં, એટલે એવું બહુ ડિફિકલ્ટ છે ને. ના, એના ઉપરથી જ હું તમને ઇઝી કરી દઈશ. તમને બહુ એક્ઝામ્પલ, તમારા લાઈવ એક્ઝામ્પલ લઈને જ હું તમને સમજાવી દઈશ કે તમારા માટે પછી સમજવું અને આઈડેન્ટિફાય કરવું બહુ ઇઝી થઈ જશે. કોઈ બી ચીજ તમને ગમતી હોય અથવા ન ગમતી હોય મને કહો. નહીં, હવે એમ સમજો ને કે બુદ્ધિ કે છે કે ભાઈ સવારે આપણે મંગળા આરતી કરીએ. બુદ્ધિ એમ કે છે કે સવારે મંગળા આરતી કરો, સારું રહે છે, મન શાંત રહે છે. પણ મન એમ કે છે કે ઊંઘી જાને ભાઈ. બરાબર. બુદ્ધિ અને મનમાં બહુ હેરલાઇન જેવો ડિફરન્સ છે, પણ એને આઈડેન્ટિફાય કરીને મન અને બુદ્ધિ, રાઈટ, મન કરતા બુદ્ધિ ચડિયાતી છે, હમણાં આપણે શીખ્યા. બરાબર છે. તો એ મન ઉપર વિજય પ્રાપ્ત કરીને બુદ્ધિમાં